थैंक यू प्रभुजी। आવું યાદ કરાવતા રહેવું તમારે। ઓકે, તો આપણે મંગલાચરણ થી સ્ટાર્ટ કરીએ। મંગલતાને આપણા ક્લાસમાં વધાવીએ, આપણા ગુરુઓ આચાર્યો બધાને આહવાન આપીએ અને શરૂઆત કરીએ કે આપણને ક્લાસમાં આવે, આપણા અદ્રશ્ય રીતે બી આવે અને આપણને મને કહેવાની અને તમને સમજવાની શક્તિ આપે। હરે કૃષ્ણ। ઓમ અજ્ઞાન તિમિરાન, એક મિનિટ મારે શેર કરવાની છે સ્લાઇડ। આજે હું મંગલાચરણ ફોટા વગર જ લઈ લઉં છું, પછી આપણે આગળ જઈએ। ગોલોક ચાર્ટ બી શેર કરવાનો છે પ્રભુ, બરાબર? ओम अज्ञान तिमिरांधस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं स्वाधैत्वं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य मनोभीष्टं श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। जरा स्क्रीन शेर करू छू, जरा थोड़ी वार लागशे मने। મંદિર પ્રભુ દેખાય છે મારી સ્ક્રીન? यस माताजी। ओके, આજે છે એ 11 છે। अरे थोड़ा ઝૂમ કરો ને, એટલે મોટું દેખાય છે। ઝૂમ થતું નથી પ્રભુજી। હા, ઉપર છે માતાજી, મેગ્નિફાઇંગ ગ્લાસ જેવું દેખાશે ઉપર। હા હા મેગ્નિફાઇંગ ગ્લાસમાં પ્લસ સાઇન। હા, હવે થાય છે? હા હા, ઓકે। તો આજે જે છે આજનો દિવસ છે 11 છે અને 11 નો દિવસ ખૂબ જ શુભ મનાય છે। શાસ્ત્રોમાં એનો ઉપવાસ કરવાનો પણ ઉલ્લેખ છે અને આપણે જે આમ લગભગ તો નિર્જળા 11 કરવાની હોય છે, પણ ન થાય તો આપણે ફળાહાર કરીને બી કરી શકીએ છીએ અને ફળાહાર બી ન થાય, આપણા શરીરને અનુકૂળતા ન હોય તો આપણે ફરાળ દ્વારા બી આપણે કરી શકીએ છીએ। અને આ જે આનો મેઇન હેતુ છે એ આપણે આધ્યાત્મિક લેવલ ઉપર કે આપણી જે ઇન્દ્રિયો છે ઉપવાસ કરવાથી પણ થોડી કંટ્રોલમાં રહે છે અને આ જે ઉપવાસથી આપણી જે સિસ્ટમ છે, પાચન ક્રિયા છે, એને પણ ઉપવાસ દ્વારા શક્તિ મળે છે અને આ જે આપણી પાચન ક્રિયા જે છે એ આપણને ખાવાનું પચાવવામાં જે આખો દિવસ કામ કરતી હોય, તો આપણે જે પેટને આરામ આપીએ તો આ જે 15 ડેઝ ઉપર જે ઉપવાસ આવે છે, આપણે થોડો 15 આપણે જે ઉપવાસ કરીએ છીએ તો એ પેટને આરામ આપીએ છીએ તો એ આપણી જે પ્રાણ શક્તિ છે એ
આપણા જે શરીરના જે અંગો છે અંદરના જે ઇનસાઇડ, તો એનું હિલિંગ કરે છે અને એ હિલિંગ દ્વારા આપણને થોડી શક્તિ મળે છે. તો આ જે શાસ્ત્રોનો જે ઉપદેશ છે એ આ ઉપવાસનું મહત્વ એ છે કે આપણે આ જે ઉપવાસ દ્વારા પણ આપણે આ જે આધ્યાત્મિક લેવલ આપણે એ દિવસે જો ઉપવાસ કરીએ તો આપણે માળા સારી રીતે કરી શકીએ, ભગવાનની સેવા સારી રીતે કરી શકીએ. તો એ જે છે એ આ ઉપવાસનું મહત્વ છે. તો આજે આપણે જે જઈએ તો આ જે છે ગૌલોકા ચાર્ટ છે અને ગૌલોકા ચાર્ટ જે છે એ આ ભાગવતમ, શ્રીમદ ભાગવતમ માંથી આપણે આ એનો રેફરન્સ લીધેલો છે અને આ આપણે અત્યારે ક્યાં છીએ એનું આ વર્ણન છે. તો આ જે ગોળ રાઉન્ડ દેખાય છે, પ્રભુજી ઉપર નીચે બી નથી થતું મારું, કેમ આમ? હા થયું. તો આ જે આખું ગોળ રાઉન્ડ છે જે બ્લેક કલરમાં જે છે એ ભૌતિક વર્લ્ડ છે, મટીરિયલ વર્લ્ડ છે. એ જે આપણે અત્યારે અહીંયા છીએ, આપણે જે આ પૃથ્વીમાં રહીએ છીએ એ આખું આ જે છે એ આ ભૌતિક મટીરિયલ વર્લ્ડ છે. અને એમાં જે છે આ 7મા નંબરે હું થોડુંક હજી હવે દેખાય છે બરાબર? હા દેખાય છે માતાજી. હા થોડુંક ઉપર માતાજી સાચો તો જો હવે હા બરાબર. હા ઓકે. હા તો જે આ જે છે ગૌલોકા ચાર્ટ એ આપણે છે, આપણને પ્રશ્ન થાય કે આપણે જ્યારે કાલે બી આપણા અધ્યાયમાં આપણે વાત કરી હતી, ભગવાને આપણને કીધેલું કે તું મારી ભક્તિ સેવામાં તલ્લીન થઈશ, તું ભક્તિ સેવા મારી કરીશ તો તું મારા સનાતન ધામને પામીશ અને આપણે મારા ભગવત ધામને પામીશ. તો આ જે છે સનાતન ધામ શું છે એ આપણે આજે જાણવાનું છે કે ક્યાં આવેલું છે અને આપણે ક્યાં છીએ. તો આ જે છે ગૌલોકા ચાર્ટ છે. તો આ જે છે એ આ 14 જે છે એ 14 ભુવન, 14 લોક કહેવાય છે. એ આપણને કદાચ કોઈને ખબર પણ હશે કે, અને આ જે 14 ભુવનના સ્વામી એ જે છે આપણે ઘણીવાર આપણા કોઈ ભજનમાં ને એમાં બી શબ્દો આવતા હોય છે. તો આ જે 14 લોક છે એ 14 ભુવન છે, એટલે આ જે એને લોક કહેવાય છે. એટલે આ જે 7મા નંબર ઉપર છે એ ભૂર, ભૂર એટલે કે અર્થ. એ જે છે એ અર્થ એ ખાલી અહીંયા આપણને સમજવા માટે અર્થ લખ્યું છે, પણ એ જે સર્વે ગ્રહો, બધા ગ્રહો અને જે બ્રહ્માંડો છે, એટલે આ જે આખા જે બધામાં ગ્રહો અને બ્રહ્માંડો આવેલા છે એટલે એને ભૂર કહેવાય છે. ભૂરલોક, ભૂરલોક તરીકે એ છે ઓળખાય છે. અને પછી જે અહીંયા લખ્યું છે ધ અબોર્ડ ઓફ હ્યુમન બીઈંગ એન્ડ અધર વર્લ્ડ્સ, એટલે કે એવી રીતે કે જ્યાં આપણે મનુષ્ય જ્યાં મૃત્યુ છે, એટલે કે આપણે મૃત્યુ પામી અને પાછા નવું જન્મ શરીર આપણને મળે છે. તો એવા ફૂલ સ્ક્રીન કરો ને, સ્ક્રીન નાની છે. હા એ તમને છે ને ફૂલ સ્ક્રીન હમણાં ઝૂમ કર્યું છે ને એટલે નહીં દેખાય. તમે હમણાં આપણે ધીરે ધીરે ઉપર જઈશું ને એટલે હું કરતી જઈશ પ્રભુ. તો આ જે ભૂરલોક છે એ આપણે 7મા નંબર ઉપર છે. એટલે આપણે જે છીએ અહીંયા છીએ ભૂરલોકમાં. તો આ જે અર્થ છે ધ અબોર્ડ ઓફ હ્યુમન બીઈંગ એન્ડ અધર વર્લ્ડ્સ, એટલે કે જ્યાં મૃત્યુ છે, એટલે કે આપણે જે મૃત્યુ પામીએ છીએ, પાછું નવું શરીર ધારણ કરીએ છીએ, એટલે એ આ અર્થ એટલે કે પૃથ્વી. એટલે અને એ પૃથ્વી જ નહીં, ખાલી જે બધા ગ્રહો અને બ્રહ્માંડો એ સાથે એને ભૂરલોક કહેવાય છે. પછી એની ઉપર જઈએ તો ભુવર, સ્વર્ગ, મહરલોક, પછી જનાલોક, તપોલોક અને સત્યલોક. અને એની નીચે છે અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ. તો આ રીતે જે છે એ 14 લોક છે. એટલે આપણે શું કરવાનું છે એ આપણને અહીંયા સમજાવ્યું છે કે આપણે અહીંયાથી ઉપર ગતિ કરવાની છે. અને આ જે છે એ જે ભૌતિક વર્લ્ડ છે એના જે છે એ 5 આવરણો છે. આ જે છે બ્રાઉન કલરનું જે આખું આવરણ છે એ પૃથ્વી, એટલે કે પૃથ્વી તત્વ. એટલે આપણું જે શરીર 5 મહાભૂતોનું બનેલું છે, આપણે કાલે
જોયેલું કે આપણું શરીર પંચ મહાભૂતોનું બનેલું છે. તે આ જે આખું જે મટીરિયલ વર્લ્ડ છે એના આ બધા આવરણો આવેલા છે કે આ જે પૃથ્વી છે, પછી છે આ વોટર, પછી છે જે ફાયર, એટલે આ જે બધા આવરણો છે, અને આ જે એર છે, એટલે એ રીતે બધા ઉપર ઉપર આવરણો આવેલા છે. અને આ જે આવરણો છે અને આ આખું ભૌતિક વર્લ્ડ છે એ આ રીતે આવરણોથી ઢંકાયેલું છે. અને આપણે જે છે આ પૃથ્વી એટલે આ જે ભૌતિક જગત છે એમાં આપણે ઉપર ઉપર જઈ અને આ જે છે એ બ્રહ્માજી એટલે કે લોર્ડ બ્રહ્મા એટલે કે સત્યલોક, આ જે ઉપર છે સત્યલોક, તો એ જે લોર્ડ બ્રહ્મા છે એ ભૌતિક વર્લ્ડનું સૌથી ઊંચામાં ઊંચું સ્થાન છે. એ છે સત્યલોક. તો જે સત્યલોક છે એમાં કે છે કે ભૌતિક જે સુખો છે, આનંદ છે, આનંદ તો જો કે ન કહેવાય, આનંદ તો આપણે ભગવાનને પામીએ તો જ પરમાનંદ મળે, પણ જે ઇન્દ્રિય તૃપ્તિના જે સુખો છે એ અહીંયા આ જે સત્યલોક છે એમાં ખૂબ જ છે. એટલે અને પછી જે ધીરે ધીરે નીચે આવે તો એ બધા ઓછા થતા જાય છે. એટલે આપણે જે પહેલા આપણે જયારે સ્કૂલમાં ભણતા ને ત્યારે એવું હતું કે ભાઈ સ્કૂલના જે વર્ગો હોય ને એને ABCD નામ આપવામાં આવતા, અને જયારે હું તો ભણતી ને ત્યારે અબ કડ એવી રીતે નામ આપવામાં આવતા. એટલે હવે એ વખતે એવું હતું કે જે હોશિયાર વિદ્યાર્થી હોય ને એને એમાં રાખવામાં આવે, અમાં રાખવામાં આવે, પછી એનાથી ઉતરતા હોય એમાં બીમાં, પછી સીમાં, ડીમાં, એવી રીતે. તો આ પણ એવી રીતે જ છે. એટલે આપણે જે છીએ એટલે આપણે ઉપર ગતિ કરવાની છે. તો આ જે છે એ ગર્ભોદકશાહી વિષ્ણુ છે. હવે આપણે એનાથી ઉપર જઈએ. એનાથી આપણે જે સત્યલોકથી આપણે આ ઉપર જઈએ છીએ તો આ જે છે એ કારણોદાયક વિષ્ણુ, અને કારણોદાયક વિષ્ણુ જે છે એ રમાદેવીને એમના આંખથી ગર્ભાન્વતી કરે છે, અને એ પછી આ જે રમાદેવી છે એ સૃષ્ટિનું સર્જન કરે છે. અને આ જે કારણોદાયક વિષ્ણુ જે છે એ જયારે શ્વાસ લે છે અને શ્વાસ છોડે છે એટલે એમના રંધ્રોમાંથી બધા બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. આ બધા જે છે એ બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, અને એ બ્રહ્માંડોમાં ભગવાન ગર્ભોદકશાહી કારણોદકશાહી વિષ્ણુ તરીકે પ્રવેશે છે અને એમાં વાસ કરે છે. એટલે ભગવાન જે છે એ એમનું એક્સપાન્શન થાય છે, તે છતાં પણ ભગવાન જે છે એ પૂર્ણ રહે છે. તો આ જે એક્સપાન્શન થાય છે બ્રહ્માંડો એ ભગવાનના રંધ્રોમાંથી ઉત્પન્ન થાય છે. અને આ ભગવાન જે છે એ શ્વાસ જ્યારે બહાર કાઢે છે ત્યારે બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, અને જ્યારે શ્વાસ લે છે ત્યારે એ બ્રહ્માંડો જે છે એ નાશ પામે છે. પણ એ જે અવધિ છે ને એ બહુ લાંબી છે, એટલે આપણે એ પણ કાલે સમજીશું. સમયનો જે ચાર્ટ છે એમાં સમજીશું કાલે. અને પછી જે છે એ આ માયા એટલે કે દુર્ગા દેવી. તો આ જે આનાથી અહીંયાથી સત્યલોક થી ઉપર જઈએ છે તો આ જે છે એ દૈવી લોક છે અહીંયા. અને આ જે દુર્ગા દેવી છે એ આપણે આ જે ભૌતિક જગત છે એની અધિષ્ઠાતા દેવી છે, જે દુર્ગા દેવી છે એ. પછી જે એનાથી ઉપર જઈએ છીએ તો આ જે શિવજી છે તો એ શંભુલોક એટલે શિવલોક કહેવાય છે. એટલે દૈવી લોક થી ઉપર જઈએ તો આ જે છે એ શિવલોક કહેવાય છે. પછી આવે છે જે અહીંયા આ બ્લુ બોર્ડર દેખાય છે અહીંયાથી આ એ, અને આ જે વ્હાઈટ બોર્ડર જે છે એ છે બોર્ડર એટલે કે સરહદ. એટલે આ જે ભૌતિક વર્લ્ડ થી આપણે ઉપર જઈએ છીએ તો આ જે છે એ ભગવાનની જ્યોતિ છે. બ્રહ્મ એટલે આપણે જે બ્રહ્મ પરમાત્મા અને ભગવાન એની જે આપણે વ્યાખ્યા જોઈ હતી, તો આ જે વ્હાઈટ બધું દેખાય છે એ છે ભગવાનની જ્યોતિ, એટલે આ જ્યોતિ છે. પછી આપણે આ જે છે ભૌતિક વર્લ્ડ છે એના જે આવરણો છે, એટલે અત્યારે તો આપણે છે ને એવું છે કે આપણે જે રોકેટ છે કે વિમાનો છે એ આપણે અહીંયાથી ઉપર જઈ જ નથી શક્યા. સૂર્ય જે છે, ચંદ્ર છે કે મંગળ ઉપર આપણે વધારેમાં વધારે સૂર્ય, ચંદ્ર ને મંગળ સુધી જ પહોંચી શક્યા છીએ હજી. પણ એનાથી આગળ વૈજ્ઞાનિકોને કે સાયન્ટિસ્ટોને ખબર જ નથી કે આગળ શું છે. એટલે આ જે છે પ્રભુપાદ એમની ભાગવતમમાં લખે છે કે ભાઈ આ જે ઉપરના જે આધ્યાત્મિક જગત જે છે એ
સાયન્ટિસ્ટો કે વૈજ્ઞાનિકોને તો હજી આપણને એ શોધ થઈ નથી એટલે આપણે સાચું માનતા નથી કે આ છે, પણ આ જે શાસ્ત્રોમાં જે લખ્યું છે એ એ છે એ સાચું છે. એટલે આપણે જયારે દિવ્ય જગ આપણે જયારે સંજયને દિવ્ય દ્રષ્ટિ આપેલી ભગવાને, ત્યારે પણ અંગ્રેજોએ એમ કીધેલું કે ભાઈ આ તો બધું મીથ છે, એમ કે આ આવું કેવી રીતે હોઈ શકે. પણ આવા તો ઘણા પ્રસંગો ભાગવતમમાં છે કે આ રીતે બધા ત્યારે પણ એવી શક્તિ હતી. અને અત્યારે ભાઈ આપણે જોઈએ છીએ કે ભાઈ ટીવી અને બધાની શોધો થઈ અને પછી આપણે એ જે જ્યાં વસ્તુ થતી હોય, એટલે જે સંજયે જે કુરુક્ષેત્રમાં યુદ્ધ થતું હતું ત્યારે દિવ્ય દ્રષ્ટિ વેદવ્યાસે આપેલી અને એ કુરુક્ષેત્રનો આખો અહેવાલ ધૃતરાષ્ટ્રને આપી શકતા હતા. તો આ અત્યારે પણ આવી જે શોધો થઈ છે, પણ એ ત્યારે પણ એવી શક્તિ હતી. એટલે એ જે છે એ શક્તિ અને કરદમ મુનિનું જે વર્ણન છે એમના વિમાનનું વર્ણન છે, તો એ વિમાનો ત્યારે પણ હતા અને એનું જે વિમાનનું વર્ણન જે છે એ તો ખૂબ જ સરસ છે. પણ આપણે તો પ્રભુપાદ કે છે કે ભાઈ અહીંયા જે વિમાનો ને જે રોકેટો બનાવીએ છીએ ને એ તો કે આપણે ટીનના ડબ્બા બનાવીએ છીએ અને એ ઉડાવીએ છીએ. એટલે એ રીતે આ જે છે એ સાયન્ટિસ્ટો અને વૈજ્ઞાનિકો જે છે એ અહીંયાથી આગળ પહોંચી જ શક્યા નથી. એટલે એ જે એ લોકોને દેખાતું નથી એની એ લોકો એમ સમજે છે કે છે જ નહીં. પણ આપણા શાસ્ત્રોમાં આ બધો ઉલ્લેખ છે કે આધ્યાત્મિક જગત છે. હવે જે આ ઉપર જે આ જે બે બોર્ડર જે છે એ આ બ્રહ્મ જ્યોતિ, તો આ જે બ્રહ્મ જ્યોતિ છે એ એનાથી આપણે ઉપર જઈએ તો આ જે છે એ ભગવાનનું વૈકુંઠ છે. વૈકુંઠ એટલે એ જે છે વૈકુંઠ એ ભગવાનની ઓફિસ છે અને ભગવાન અહીંયા વૈકુંઠમાં એ નારાયણ અને લક્ષ્મી સ્વરૂપે બિરાજે છે. અને આ જે વૈકુંઠ છે એ ઓફિસ છે ભગવાનની, એટલે ત્યાં જરા થોડી ફોર્માલિટીઝ હોય છે કે આપણે જેમ ઓફિસમાં કેવો ડ્રેસ કોડ હોય કે આમ સૂટ બૂટ પહેરી અને આપણે બેસવાનું હોય ને આપણે જે અમુક ફોર્માલિટીઝ ઓફિસમાં જે ફોલો કરતા હોય એવી અહીંયા બધી ફોલો કરવાની હોય છે. અને અહીંયા જે છે એ ભક્તિ જે છે એ દાસ્ય અને શાંત રસમાં થતી હોય છે. તો આ રીતે અહીંયાથી આપણે આ ઉપર ટ્રાવેલ કરવાનું છે. એટલે એ જે છે આ વૈકુંઠ એ ભગવાનની ઓફિસ છે. પછી એનાથી થોડા ઉપર આપણે આવીએ તો આ જે છે અહીંયા અયોધ્યા લખ્યું છે. જો અયોધ્યા, તો આ અયોધ્યા પણ આધ્યાત્મિક જગતમાં અયોધ્યા પણ છે, મથુરા, દ્વારિકા, વૃંદાવન એ જે છે એ બધા ધામો આધ્યાત્મિક જગતમાં પણ છે. આ જે ભૌતિક જગતમાં આપણા જે ધામો છે મથુરા, વૃંદાવન, દ્વારિકા એ તો જે છે એ આધ્યાત્મિક જગતની રેપ્લિકા છે એમ આપણે લઈ શકીએ, કહી શકીએ કે એ બધું તો આપણે આધ્યાત્મિક જગતમાં છે. એ ભૌતિક જગતમાં જે બી વૃંદાવન ધામો જે બધા ભગવાનના આવેલા છે એ રેપ્લિકા છે. પણ એ રેપ્લિકા જે ભગવાને ધામો છે એ પણ ભગવાનને ત્યાં વાસ કર્યો છે. મથુરામાં જન્મેલા ભગવાન, દ્વારિકામાં એમને, વૃંદાવન ને ગોકુળમાં તો એમને બધી લીલાઓ કરેલી. એટલે એ પણ આપણા માટે તો ખૂબ જ અદ્ભુત અને દિવ્ય અને અલૌકિક છે. એટલે આજે અયોધ્યા જે છે એ હનુમાનજી, એટલે અયોધ્યામાં રામ ભગવાન વાસ અત્યારે પણ કરે છે. એટલે આજે છે હનુમાનજીએ શ્રીરામ ભગવાને હનુમાનજીને કીધું કે તું મારી સાથે વૈકુંઠમાં ચાલ, હું તને નારાયણ રૂપના મારા દર્શન કરાવીશ. પણ હનુમાનજી દાસ્ય ભાવમાં એટલા ઓતપ્રોત હોય છે કે હનુમાનજી કે છે કે નહીં પ્રભુ, મને તો તમારા આ રામ ભગવાનના સ્વરૂપમાં જ મારે તમારી ભક્તિ કરવી છે. એટલે એ અહીંયા અયોધ્યા છે. પછી એનાથી ઉપર જઈએ તો આ જે છે એ દ્વારિકા છે, પછી જગન્નાથપુરી છે, આ મથુરા છે. તો આ રીતે ઉપર અહીંયા પણ આધ્યાત્મિક જગતમાં પણ આ બધા ધામો આવેલા છે. પછી જે થોડું ઝૂમ કરો ને એટલે દેખાય બધાને. હા વિન્ડો મેક્સિમમ કરી નાખો ને માતાજી. શું કહો છો? વિન્ડો ને મોટી કરી નાખો ને. વિન્ડો એક આ પીળો બટન છે ને એનાથી કદાચ થશે તમારે. શેનાથી? આ 3 બટન છે ને ઉપર તમારે ડાબી બાજુ ઉપરની બાજુ. હા, ત્યાં પીળું બટન ઉપર, પીળું ગોળ જે છે ને આ કર્યું છે. હવે ઝૂમ કરો માતાજી. હવે બરાબર દેખાય છે પ્રભુજી? હા, હવે થોડું ઝૂમ કરો. હા, હવે દેખાય છે બરાબર પ્રભુ?
થોડુંક ઝૂમ કરો માતાજી. હજી કરું? હા થોડુંક કરો હજી. હાલો હા હવે બરાબર આવે છે. બરાબર છે માતાજી. ઓકે, હા, થેન્ક યુ પ્રભુ. હા, તો આજે મથુરા દ્વારિકા વૃંદાવન થી ઉપર આવીએ એટલે આ જે છે ભગવાનનું ગોલોક ધામ છે. આજે આ જે છે ભગવાન ગોલોક ધામ છે એમનું, એટલે આ ભગવાનનું ઘર છે. વૈકુંઠ છે એ ભગવાનની ઓફિસ છે અને આ જે ગૌલોક ધામ છે એ ભગવાનનું ઘર છે. તો આ જે ભગવાન, આપણે બી ઘણીવાર ઘરમાં કેવા કેઝ્યુઅલ કપડામાં ને એમાં ફરતા હોઈએ, તો એ રીતે અહીંયા પણ ભગવાન ઇઝી ગોઈંગ, એટલે કે જે આપણને આપણે એકદમ કેઝ્યુઅલ ફોર્મમાં હોય છે ભગવાન, અને બધાની સાથે એવી રીતે લીલા કરતા હોય છે. તો આ જે છે ભગવાન, એટલે પ્રભુપાદે એક વર્ણન કર્યું છે કે એકવાર એક વ્યક્તિ વડાપ્રધાનના ત્યાં મળવા જાય છે અને વડાપ્રધાન જે વડા હોય છે એ એમના અંદર ઘરમાં એ એમના પૌત્ર સાથે ઘોડો રમતા હોય છે, એમના પૌત્ર સાથે. તો એવું થાય છે કે એ વ્યક્તિ જયારે મળવા જાય છે ત્યારે એ જે એમના ઘરે જે માણસ હોય છે એ એમને કહે છે કે ભાઈ હમણાં તો મળી શકશે નહીં, પણ એ જે માણસ હોય છે એ બારણું જે છે એ બંધ કરવાનું ભૂલી જાય છે. એટલે એ જે વ્યક્તિ છે એ અંદરથી બહારથી જોઈ શકે છે વડાપ્રધાનને કે ભાઈ વડાપ્રધાન જે છે એ એમના પૌત્ર સાથે ઘોડો રમતા હોય છે. તો એવી જ રીતે ભગવાન બી જે છે એમના ભક્તો સાથે અહીંયા આવી રીતે લીલા કરતા હોય છે. એટલે જે માધુર્ય રસ છે એ અહીંયા આ ભગવાન અહીંયા એમના ભક્તોને આપે છે. તો આ જે છે એ આપણે સહસ્ત્ર દલમાં વિસ્તરેલું છે ભગવાનનું ગૌલોક ધામ, અને અહીંયા જે છે એ ભગવાન માધુર્ય ભાવમાં હોય છે. અને આ જે છે બધા જે પાંદડીઓ જે છે એ રાધાજી જે છે એમની સખીઓ છે. વિશાખા સખી, સુચિત્રા સખી, પછી છે ઇન્દુલેખા, પછી ચંપાકલી, વિશાખા, પછી છે સુદેવી, લલિતા. તો આ જે બધી છે રાધાજીની સખીઓ છે, અને એ જે રાધાજીની સખીઓ છે એ કૃષ્ણની સેવામાં રાધાજીને મદદ માટે હોય છે. તો એટલે આ જે શુદ્ધ ભક્તિ જે છે રાધાજીની સખીઓ જે છે, અને આ ઉપર છે એ જો અહીંયા રૂપા દેખાય છે, તો એ જે રૂપ ગોસ્વામી છે આપણા આચાર્ય જે ઇસ્કોનના ગોસ્વામી, તો એ જે રૂપ મંજરી તરીકે રાધાજીની સખી તરીકે એમને ત્યાં ભક્તિ આપેલી છે. તો આ જે છે એ રાધાજીની સખીઓ છે. પછી જે છે કૃષ્ણ ભગવાનનું જે એક્સપાન્શન થયું છે એ જે છે કૃષ્ણમાંથી કૃષ્ણની ડાબી બાજુથી બલરામ પ્રગટ થયા છે, અને એ બલરામમાંથી પાછા બીજા 4 એક્સપાન્શન થયા છે. એ જે છે એ છે અનિરુદ્ધ, પછી જે છે સંકર્ષણ, અને વાસુદેવ અને પ્રદ્યુમન. તો એ રીતે આ જે છે બધા એ 4 કોર્નર ઉપર જે છે એ 4 કોર્નર ઉપર છે એ બલરામમાંથી સંકર્ષણ થયેલા છે, એટલે એક્સપાન્શન થયેલા છે. જે સંકર્ષણ છે એમાંથી 4 અવતારો આવેલા છે, અને અવતાર આ કૃષ્ણ ભગવાનમાંથી જ એક્સપાન્શન થયેલું છે. તો આ જે છે સંકર્ષણ મીન્સ હા, જે બલરામનો જે અવતાર છે ને એ સંકર્ષણ થ્રુ થયેલો છે. એટલે એની આખી કથા છે, આપણે લેવા જઈશું ને માતાજી તો અહીંયા બહુ જ આપણને ટાઈમ લાગશે. તો આ રીતે જે છે એ આખો ગોલોક ચાર્ટ છે ભગવાનનો, અને આ જે ભગવાન એક્સપાન્શન થયા છે, અને આ જે મહાવિષ્ણુ જે છે એ મહાવિષ્ણુ ના અવતારો છે, ગૌણ વિસ્તારો અને લીલા અવતારો છે, અને ગુણ અવતારો છે. તો ગુણ અવતારોમાં જે શંકર, બ્રહ્મા અને વિષ્ણુ, એટલે એ રીતે જે છે એ ગુણાવતાર કહેવાય છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. એટલે એ આ જે છે મહાવિષ્ણુ, એમાંથી 3 અવતારો એક્સપાન્શન થયેલા છે. અને આ જે માયાદેવી જે છે એ ભૌતિક વર્લ્ડની આપણે અધિષ્ઠાતા દેવી છે. અને જે પરમાત્મા રૂપે જે બધા સજીવોમાં જે ભગવાન બિરાજે છે, તો એ ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે બિરાજે છે.
ગર્ભોદકશાહી વિષ્ણુ. અને એ રીતે ભગવાન જે આપણે જોયું હતું કે બ્રહ્મ પરમાત્મા અને ભગવાનની વ્યાખ્યા આપણે જોયેલી બીજા અધ્યાયમાં. તો એ જે સજીવમાં જે આ બ્રહ્માંડ અને આ જે રમાદેવી જે સૃષ્ટિનું સર્જન કરે છે એમાં, અને એ પછી ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે બધા સજીવોમાં એ રહે છે પરમાત્મા તરીકે, અને પછી એ પરમિશન પણ આપે છે અને સાક્ષી તરીકે પણ રહે છે ભગવાન. તો આ રીતે જે ભગવાન જે છે એના એક્સપાન્શન થાય છે, તે છતાં પણ ભગવાન તો પૂર્ણ જ રહે છે. જે આપણો ઓલો શ્લોક છે, ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવા વશિષ્યતે. તો એ જે ભગવાનના એક્સપાન્શન થાય છે તે છતાં પણ ભગવાન તો પૂર્ણ જ રહે છે. તો આ જે છે એ આખો ગોલોક ચાર્ટ આપણે સમજ્યા, અને એ પછી આપણે એ સમજવાનું છે કે આપણે જે ભૌતિક વર્લ્ડ છે એમાંથી આપણે ક્યાં ઉપર જવાનું છે. તો આ જે છે આ લાઈન આખી દેખાય છે અહીંયા, આ જે આ લાઈન છે દેખાઈ રહી છે તમને બધાને? મંદિર પ્રભુ દેખાઈ રહી છે લાઈન? થોડુંક ઝૂમ કરો ને માતાજી, એટલે તરત દેખાશે ક્લિયરલી. હા, આ જે છે લાઈન, હા દેખાય છે માતાજી. હા. તો એ જે ભૌતિક વર્લ્ડ માંથી આપણે આ જે આખી લાઈન છે એ ઉપર જાય છે અને છેક ગોલોક ધામ સુધી પહોંચે છે. તો આ જે લાઈન છે એ ગોલોક સુધી આવે છે, વૈકુંઠ ધામમાંથી જઈ અને પાછી અહીંયાથી આ જે આખી લાઈન છે એ ગોલોક સુધી જાય છે. તો આ લાઈન કઈ છે? આપણે કાલે જોયું હતું. શું છે આ? કઈ લાઈન થ્રુ આપણે જવાનું છે, ભગવાન સુધી પહોંચવાનું છે? હરે કૃષ્ણ. જાપ કરીને. યસ માતાજી. હા, કોણ બોલ્યું? હરી બોલ. હરે કૃષ્ણ. જલપા. હા, ખૂબ સરસ. તો આ રીતે આપણે ભગવાનને પામવાના છે અને આ રીતે આપણે ઉપર જવાનું છે અને આ રીતે ટ્રાવેલ કરવાનું છે આપણે ભગવાન સુધી. અને આપણો ટાર્ગેટ તો એવો જ હોવો જોઈએ કે ભાઈ આપણે સીધા અને ભગવાનને આપણે મૂળમાં પાણી આપવાનું છે. આપણે કાલે જોયું હતું કે આપણે મૂળમાં પાણી આપવાનું છે અને ભગવાનની ભક્તિ દ્વારા આપણે ભગવાન સુધી પહોંચવાનું છે. તો આ રીતે છે. હવે આપણે આ મારે સ્ક્રીન પાછું, મારે પ્રભુ 2 મિનિટ લાગશે મને, પાછું આ બંધ કરીને ઓલું 5મા અધ્યાયનું સ્ક્રીન શેર કરું છું. હા વાંધો નહીં માતાજી. હા, ઓકે. મારું ઝૂમ જે છે મિનિમાઇઝ નથી થઈ રહ્યું પ્રભુ. સુધી માતાજી ઝૂમ જે છે એ મિનિમાઇઝ નથી થઈ રહ્યું. મારે સ્ક્રીન શેર કરવી છે. કેવી રીતે કરું મંદી પ્રભુ? આ રેકોર્ડિંગ ચાલુ છે એટલે આ થતું નથી, મારી સ્ક્રીન શેર નથી થઈ રહી. ટાઈમ જાય છે. રેકોર્ડિંગ પોઝ કરો માતાજી. હા, રેકોર્ડિંગ પોઝ કરો, સ્ટોપ નહીં કરો, પોઝ કરો. ઓકે. હા, સોરી ફોર ઇનકન્વીનિયન્સ. ઓકે, તો આપણે જે જોયું બીજા ચેપ્ટર 5 આજનો કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત, કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ. તો આજનો જે અધ્યાય છે એ પાછો તમને પ્રશ્ન થશે કે ભાઈ આપણે તો ત્રીજો અધ્યાય કર્મયોગ જોયેલો,
તો પાછો આ 5મો અધ્યાય જે છે એ કર્મયોગ કેમ આવ્યો? તો આપણે જે બીજા અધ્યાયમાં ગીતાનો સાર જોયો, ત્રીજા અધ્યાયમાં આપણે કર્મયોગ જોયો, એટલે આપણે કે કર્મ, વિકર્મ, અકર્મ અને નિષ્કામ કર્મ જોયું. પછી જે છે કર્મને ધ્યાનમાં રાખીને ભગવાને દિવ્ય જ્ઞાન ત્રીજા અધ્યાયમાં આપ્યું અને ભગવાનના સ્વરૂપ અને ગુણનું વર્ણન કર્યું. પછી જે છે આજે તો પછી આપણને એમ થાય કે ભાઈ 5મો અધ્યાય કેવી રીતે આવ્યો? અને આજે બીજા અધ્યાયમાં જે છે ભગવાને અર્જુનને ભગવાને આત્માનું જ્ઞાન આપ્યું કે ભાઈ આપણે આત્મા નથી, આપણે શરીર છીએ. તો અને પછી જે ભગવાને કીધું કે ભાઈ ફરજ બજાવવી જરૂરી છે, તો પછી આપણને પાછો પ્રશ્ન થાય કે ભાઈ આપણે કામ કેમ કરવાનું? બરાબર. તો પછી અને એ પછી પાછું એમ કીધું કે સકામ કર્મોના જે ભગવાન કહે છે કે તું સકામ કર્મોમાં બંધાયેલો રહીશ તો તને કર્મનું બંધન નડશે. સકામ કર્મો એટલે કે જે આપણે શરીર માટે કરીએ છીએ, કે આપણે જે સંસારના ભોગો ભોગવવા માટે જે કર્મ કરીએ છીએ એને સકામ કર્મ કહેવાય. કામ એટલે ઈચ્છા અને સકામ એટલે આપણે આ જે ભોગો ભોગવવા માટે જે કામ કરીએ છીએ એને સકામ કર્મ કહે છે. તો એ ભગવાને કીધું કે ભાઈ સકામ કર્મો કરીશ તો તું તને કર્મનું બંધન નડશે. પછી જે કીધું કે ભાઈ ભક્તિ સેવા કરશો તો તમે કર્તવ્ય આ જે કર્મ બંધન માંથી છૂટી જશો, બચી જશો ભક્તિ સેવા કરશો તો. અને એ પછી ત્રીજા અધ્યાયમાં પાછું ભગવાને કીધું કે જે જ્ઞાનની અંદર લીન હોય તેને કોઈ ફરજ નથી હોતી કર્મ કરવાની. તો એ જે છે ભગવાને એ ત્રીજા અધ્યાયમાં કીધું. પછી જે ચોથા અધ્યાયમાં ભગવાને કીધું કે દરેક પ્રકારના જે યજ્ઞો છે એ મૂળભૂત રીતે તો પાપ મુક્તમાંથી ફ્રી થઈ અને પછી મારા સુધી પહોંચવાના જ રસ્તા છે. એટલે આપણે જે જોયું જપ યજ્ઞ, આપણે કળિયુગમાં, સતયુગ, દ્વાપર યુગ એનો આપણે જોયેલું કે ભાઈ સતયુગમાં ધ્યાન અને એનું કોન્સેપ્ટ હતો અને એ રીતે. તો પછી આપણે જે કળિયુગમાં છે એ આપણે જપ કરવાનો છે. તો આ રીતે અને પછી જે છેલ્લે પાછું ભગવાન એમ કે છે અર્જુનને કે ભાઈ દ્રઢ નિશ્ચય કર, ઉભો થા અને યુદ્ધ કર. તો હવે પાછા અર્જુન મહારાજ જે છે એ મૂંઝાણા કે ભાઈ હવે મારે કરવાનું છે શું? તો હવે એટલે પછી આ જે નિષ્કામ કર્મનો જે છે કર્મયોગ એ આવ્યો અને ભગવાને અર્જુને પાછા આપણા માટે પ્રશ્ન પૂછ્યા. તો આજનો જે અધ્યાય છે એ કર્મયોગ. હવે પાછી અર્જુનની આપણે મૂંઝવણ, અર્જુનજી પાછા આપણા મૂંઝાણા કે ભાઈ હવે મારે કરવાનું છે શું? તમે ભગવાન તમે જે નિશ્ચિત હોય એ મને કહો. તો પહેલો શ્લોક જોઈએ. અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ સંશસી યચ્છ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? હવે પાછો અહીંયા જો યચ્છ્રેય શબ્દ આવ્યો એટલે કે કોઈને ખબર છે? ચલો બોલો. યચ્છ્રેય, શ્રેય અને પ્રેય. શું કીધું ભગવાને? શ્રેય અને પ્રેય. હરે કૃષ્ણ. પોતપોતાને અનમ્યુટ કરો ને બધા બોલો. શ્રેય અને પ્રેય કોને યાદ છે? લોંગ ટાઈમ બેનિફિટ એન્ડ પ્રે એટલે લાંબા ગાળો અને ટૂંકા ગાળો. યસ. કોણ બોલ્યું માતાજી? નામ બોલો. હરે કૃષ્ણ. જિજ્ઞાસા, જિજ્ઞાસા. યસ, ખૂબ સરસ. હરી બોલ. હરી હરી. હા. તો આ જે છે એ આપણે ભગવાન અર્જુને કીધું કે હે કૃષ્ણ, તમે તો પહેલા તો મને કર્મનો ત્યાગ કરવા કીધું અને હવે તો હવે કહે છો કે ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપ. ભગવાને આ પહેલા પણ કીધું કે તું મને યાદ કરીને મારા માટે કર્મ કરીશ તો તું પાપમાંથી છૂટી જઈશ. તો આ જે જપ યજ્ઞ આપણે બી કરવાનો છે તો એ આપણે પણ પાપમાંથી છૂટવાનું છે અને આપણે આજે જોયું કે ભાઈ ઉપર ટ્રાવેલ કરવાનું છે. તો એ રીતે તો આપણે જયારે જપ કરીએ છીએ ને ત્યારે શું થાય કે આપણને છે ને જપ જયારે આમ માળા કરતા હોય ને ત્યારે જ બધું યાદ આવે કામ કે ભાઈ આ કામ બાકી છે, પેલું કામ બાકી છે, મારે આને હિસાબ દેવાનો બાકી છે અને એ રીતે. તો આપણું જપમાં મન નથી લાગતું. તો આપણે જપમાં મન લગાવવાનું છે અને આપણે જે જપમાં મન લાગશે તો ઇન્દ્રિયો આપણી કંટ્રોલમાં રહેશે અને એ પછી આપણી આસક્તિ ભગવાનમાં ધીરે ધીરે વધતી જશે. તો એ જે છે ભગવાન એમ કે છે કે આ બંનેમાંથી એટલે આપણે પણ ભગવાનને પૂછવું જોઈએ કે મારે શું કરવું જોઈએ. આ મારે જે 1.5 કલાક હું ક્લાસમાં આપું છું તો એ પણ મારા માટે કલ્યાણકારી છે? મારે ભગવદ્ ગીતા વાંચવી જોઈએ? તો આ બધું જે છે એ આપણા માટે અર્જુનજી પૂછી રહ્યા છે.
હવે આજે આપણે જોયું તું આ સાધુનું ચિત્ર જોયું તું એટલે ભગવાનને આવા જે મિથ્યાચારીઓ હોય છે એ ગમતા નથી. ભગવાન કે છે મને ભક્ત વાલો છે. એ આપણે આ સાધુનું ચિત્ર જોયું તું અને આપણે એ ભગવાને એમ કીધું તું કે અર્જુન જયારે અર્જુન યુદ્ધ કરવાની ના પાડે છે અને ભગવાનને કહે છે કે ભાઈ હું જંગલમાં જઈશ અને ભિક્ષા માંગીને હું મારું ગુજરાન કરી લઈશ, ત્યારે ભગવાન કહે છે કે નહીં, તારી મન અને ઇન્દ્રિયો તારી સાથે જ આવવાની છે, ત્યાં પણ તું સુખી રહી શકીશ નહીં. એટલે આ જે સાધુનું ચિત્ર હતું એ આપણે આગળ સમજેલા છીએ કે આપણી મન અને ઇન્દ્રિયો એટલે આપણે જો એકાંતવાસમાં જઈને કે સંન્યાસ લઈને આપણે જો ભગવાનની ભક્તિ કરવા લાગશું તો પણ આપણી મન અને ઇન્દ્રિયો તો સાથે આવશે જ, એમાં પણ આપણું મન લાગવાનું નથી. એટલે ભગવાને આપણને ભક્તિ કરવાનો અહીંયા આદેશ આપ્યો છે અને કીધું છે. હવે અર્જુન કે છે કે તો પછી શું મારે કર્મ કરવાનું બંધ કરી દેવું જોઈએ, વૃક્ષ વાવવાનું બંધ કરવું જોઈએ, પછી જે ભગવાન કે અથવા તો મારે ફળની અપેક્ષા રાખવી જોઈએ, ફળની અપેક્ષા બંધ કરવી જોઈએ, શું કરવું જોઈએ મારે? અર્જુન અહીંયા બહુ મૂંઝાઈ ગયા છે અને એ અર્જુનને જે ભગવાને યોગ માયામાં નાખ્યા છે એટલે ભગવાન અર્જુન જે છે એ પ્રશ્ન પૂછે રાખે છે અને ભગવાન એને એકદમ સરસ રીતે આન્સર આપી રહ્યા છે, સ્મિતપૂર્વક આન્સર આપી રહ્યા છે. ભગવાન એને સાંભળે છે અને એ પછી અર્જુનને સારી રીતે સમજાવી પણ રહ્યા છે. તો આ રીતે આ જે 5મો અધ્યાય છે એ આજનો નિષ્કામ કર્મયોગ ચાલુ થાય છે. પછી જે કહે છે કે શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મયોગશ્ચ નિશ્રેય સકરામુમૌ તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. તો જે અહીંયા જે છે શ્રી ભગવાન ઉવાચ, હવે ગીતામાં જે છે ને ભગવાન જ્યાં જ્યાં બોલ્યા છે ને ત્યાં શ્રી ભગવાન ઉવાચ આવે છે. તો અહીંયા આપણે એ સમજવાનું છે કે વેદ વ્યાસજીએ જયારે ગીતાની જે રચના કરી ત્યારે શ્રી ભગવાન ઉવાચ, ક્યાંય ગીતામાં એવું નથી લખ્યું કે શ્રી ગોવિંદ ઉવાચ, શ્રી માધવ ઉવાચ, શ્રી ઋષિકેશ ઉવાચ, ભગવાન ઉવાચ. તો આપણે આ વસ્તુ કાલે પણ સમજી ગયા હતા, આપણને ભગવાને કીધેલું કોઈ અજો અપી અવ્યય આત્મા, હું અજન્મા અને અવ્યય એટલે અવિનાશી આત્મા છું, એટલે હું જ ભગવાન છું. આપણે કાલે બહુ સારી રીતે કાલના અધ્યાયમાં એ સમજી ગયા હતા કે ભગવાન અજન્મા અને અવિનાશી છે. તો આગળ જે ભગવાન કે છે આ શ્લોકનો જે ભાવાર્થ છે, પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. હવે જો ભગવાને આપણને પણ કીધું કે ભાઈ તને જે ડ્યુટી આપી છે એ ડ્યુટીમાં રહીને જ તારે કર્મ કરવાનું છે, એટલે અને આપણે જે આ સંન્યાસ આજે જે છે એ સંન્યાસ બધું ઘર બાર છોડીને નીકળી નથી પડવાનું ભગવાનને પામવા માટે. ભગવાન કહે છે કે તું મારા માટે કર્મ કર. એટલે અહીંયા જો આજે આપણા શ્રીલા પ્રભુપાદ છે એ 70 વર્ષની ઉંમરે પણ એ અમેરિકા જવાનો નિર્ણય કરે છે અને એ નિર્ણય શેના માટે કરે છે? કેમ કે ગુરુનો આદેશ હતો એમને કે ભાઈ તું, અને એમનું અંગ્રેજી બહુ સારું હતું એટલે એમને ગુરુએ આદેશ આપ્યો કે ભાઈ તું પશ્ચિમી દેશોમાં જઈ અને આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એનો ફેલાવો કર, આ ભક્તિનું જે સાયન્સ છે એનો ફેલાવો કર. તો જે પ્રભુપાદ જે છે એ ત્યાં શરૂઆતમાં તો ગયા તો એક પાર્કમાં બેસી અને તો 3-4 કલાક ખાલી બસ બેસીને કીર્તન જ કરતા, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એનો બેસીને ખાલી ઓનલી જાપ જ કરતા. પછી એમની સાથે ધીરે ધીરે બધા ભેગા થવા લાગ્યા અને ભેગા થાય તો એ કેવા લોકો ભેગા થાય? હિપ્પીઓ, કે જે નશામાં ધૂત હોય, જે ખરાબ આદતો વાળા હોય, એવા લોકો ભેગા થયા અને એ જે છે એ જાપ દ્વારા એમના હૃદય પરિવર્તન થયા અને એ જે ભગવાન એ પ્રભુપાદની સાથે જોડાયા અને ભગવાનની ભક્તિમાં લીન થયા અને એ પછી અને ત્યારે તો પ્રભુપાદ જે છે એ એમનું આટલા લોકોનું ખાવાનું પણ બનાવતા, એમને પ્રસાદ આરોગાવતા એ જે ભેગા થયેલા હોય લોકો, અને એ જે છે પ્રભુપાદ એ પ્રસાદ બનાવીને એમને આરોગાવતા, ભગવાનને એ લોકોને ખવડાવતા પીવડાવતા અને એમની સાથે રાખતા અને એમના એઠા વાસણો પણ એમને ધોયેલા છે. તો આ જે આપણે સમજવાનું છે કે આપણે જે ભગવાન આપણે જે કર્મ કરીએ છીએ અને ભક્તિમય કર્મ કરીએ છીએ
તો આ કર્મની આ જે વ્યાખ્યા છે કે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ, એટલે ભગવાને કહી દીધું, અહીંયા સર્ટિફાઈડ કરી દીધું, સાઈન કરી નાખી કે ભાઈ કર્મનો ત્યાગ કરવા કરતા ભક્તિયુક્ત કર્મ, હું તો કહું છું કે બે ઉત્તમ છે, પણ તું પૂછી રહ્યો છે એટલે હું તને કહું છું કે આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલે અહીંયા આપણને ભગવાને જણાવી દીધું કે તું ભક્તિમાં લીન થઈ અને મને પામ, તો તું મારા ભગવત ધામ સનાતન ધામને પામી શકીશ. તો અહીંયા પણ પાછો ભગવાને આ રેફરન્સ આપ્યો આપણને કે ભગવત ધામ જો મને પામવું હશે તો ભક્તિમાં લીન થવું પડશે આપણે. તો આ રીતે આ ભાવાર્થ છે આ શ્લોકનો. પછી જે છે આ મહારાજ નૃગની ઘટના જે છે, તો એ જે છે એ મહારાજ નૃગ છે એ ત્યારે એ વખતે પૃથ્વીના રાજા હતા અને પૃથ્વીના રાજા હતા અને ત્યારે એ બહુ જ દાન પુણ્ય કરતા, અને દાન એ કેવું કરતા કે ગાયોનું દાન કરતા, અને ગાયો પણ કેવી સોના અને ચાંદીથી એમની જે પગની ખરી હોય એ પણ એ ચાંદી અને સોનાથી મઢાવતા અને રેશમી વસ્ત્રોથી એમને સજાવતા અને એ રીતે બ્રાહ્મણોને ગાયોનું દાન કરતા. તો એક વખત એવું થયું કે એ રાજા જે બ્રાહ્મણોને ગાયોનું દાન કરે છે એ દરરોજ એવી રીતે બ્રાહ્મણોને એ લાખો ગાયોનું દાન કરતા, અને એ જે દાન કરે ત્યારે એકવાર એવી રીતે થયું કે દાન કર્યું ત્યારે એક બ્રાહ્મણ આવી અને ગાયોને લઈને જાય છે, અને એ પછી એમાંથી જે ગાય છે એક ગાય એવી રીતે છે કે એ ગાય પાછી ફરતી ફરતી રાજા પાસે આવી જાય છે અને રાજાની ગૌશાળામાં આવી જાય છે. હવે પછી બીજા દિવસે જે બીજો બ્રાહ્મણ આવે છે તો ત્યારે એ જે ગાય છે જે પાછી આવેલી છે બ્રાહ્મણ પાસેથી, તો એ ગાય જે છે એ બીજા બ્રાહ્મણને જતી રહે છે ગાયોની સાથે. તો અને આ જે રાજા છે એ ગાયોની સાથે જતી રહે છે, અને એ પછી જે પહેલો બ્રાહ્મણ જયારે બ્રાહ્મણ રાજા પાસે આવે છે અને રાજાને કહે છે કે ભાઈ મારે આવી રીતે એક ગાય ઓછી થઈ છે, અને એ જે ગાય જે છે ઓછી થઈ છે એ મને તમે રિટર્ન આપી દો, પાછી આપી દો. તો રાજા કહે છે કે ભાઈ આ ભૂલ થઈ ગઈ છે અને આ મારાથી આવી રીતે ભૂલ થઈ ગઈ છે, તમે આ જે રાજા જે છે એ કહે છે કે ભાઈ મને માફ કરી દો, તો હું તમને બીજી હજારો ગાયો હું આપવા માટે તૈયાર છું, તમે એ લઈ જાઓ. તો બ્રાહ્મણ કહે છે કે હું થોડી લાલચું છું, એ વખતે તો વૈદિક કાળ એકદમ સત્ય, એટલે વૈદિક કાળ જે હતો એમાં લોકો પ્યોર હતા, એટલે એ બ્રાહ્મણ લેવાની ના પાડે છે કે હું લાલચું નથી, મને આવી રીતે તમે લલચાવો નહીં કે મને આટલી ગાયોનું દાન આપશો તમે બીજી, તો પણ મને તો જે મારી ગાય છે એ જ જોઈએ છે. તો પછી રાજાને એ બ્રાહ્મણ અને પછી જે બીજો બ્રાહ્મણ રાજા જે બીજા બ્રાહ્મણને એ ગાય જતી રહી હતી એ બ્રાહ્મણ પાસે આવે છે અને એ બ્રાહ્મણને કહે છે કે ભાઈ એ ગાય તું મને પાછી આપી દે. તો એ બ્રાહ્મણ જે છે એ ના પાડે છે કે હવે જે મારી પાસે આવેલું છે એ હું તમને રિટર્ન નહીં કરું. તો એ જે બે બ્રાહ્મણો વચ્ચે પછી બોલાચાલી થાય છે અને એ જે રાજા છે એ બહુ અટવાઈ ગયા છે કે ભાઈ હવે શું કરવું. તો આ જે રાજા જે છે એ આવી રીતે પસ્તાઈ જાય છે કે ભાઈ આ શું થઈ ગયું એમ મારાથી. તો આ જે બ્રાહ્મણ જે છે બ્રાહ્મણો એટલે એમાંથી એક બ્રાહ્મણ એ જે રાજા બહુ દાન પુણ્ય કરતા ત્યારે બ્રાહ્મણે એમને વરદાન આપેલું અને વરદાન આપીને કીધેલું કે ભાઈ તમને આ જે, અને એ વખતે છે ને બ્રાહ્મણો બહુ એવા વિદ્વાન હતા તો કે એ જે કે સાચું પડે. તો એ બ્રાહ્મણ જે છે એ રાજાને વરદાન આપે છે કે ભાઈ તમે આટલા દાન પુણ્ય કરો છો ને આવી રીતે સારા પુણ્યો કરો છો તો તમને ભગવાનના દર્શન થશે ક્યારેક. તો એ રીતે જે બ્રાહ્મણ જે છે એ બોલીને તો એ બ્રાહ્મણ તો જતો રહે છે, પણ પછી આ જે બે બ્રાહ્મણ વચ્ચે જે બોલાચાલી થાય છે એમાંથી એક બ્રાહ્મણ રાજાને શ્રાપ આપે છે કે ભાઈ તમે તમારો જે અવતાર છે બીજો અવતાર એ ઘરોળી તરીકે થશે. તો આ જે પછી રાજા જે છે એ મૃત્યુ પામે છે અને બીજો જે અવતાર છે એમનો આ ગરોળી તરીકે થાય છે. અને યમલોકમાં જયારે રાજા જાય છે તો રાજાને યમરાજા પૂછે છે કે ભાઈ તમારે શું કરવું છે, પહેલા જે તમારા પુણ્યો છે એનું ફળ ભોગવવું છે કે તમે જે આ બ્રાહ્મણને આ ગાયોનું જે આવી રીતે થયું છે તો એના માટેનું પાપ ભોગવવું છે. તો યમરાજા કે છે એટલે જે રાજા જે છે એ કહે છે કે ભાઈ
ના પહેલા જે મને પાપનું જે મારું છે ફળ એ મને ભોગવવું છે. પણ આ જે રાજા હતો ને એના માટે પુણ્ય અને દાન કરતો, કે જે આ રાજ્ય જે છે કે જે ભોગ ભોગવવાની જે એની આસક્તિ હતી એના માટે રાજા પુણ્ય અને દાન કરતા અને આ જે ગાયોનું દાન કરતા હતા. તો એ જે એમની આસક્તિ હતી દાન કરવાની, પુણ્ય અને ભોગ ભોગવવાની, એના માટે થઈને દાન પુણ્ય કરતા હતા. તો એ જે પાપનું જે ફળ છે એ પછી યમરાજા કહે છે કે તો ઠીક છે, તો તમારે જે એક કુવામાં જઈ અને તમારે આ ઘરોળી તરીકે અહીંયા વાસ કરવો પડશે વર્ષો સુધી. અને તો એટલે રાજા કહે છે કે મને કઈ વાંધો નથી, હું એ પહેલા કરીશ, પછી મારા જે પુણ્યના ફળ છે એ હું ભોગવીશ. તો એ પછી જે છે એ ઘરોળી તરીકે એમનો અવતાર થાય છે. અને એકવાર એવું થાય છે કે જે ભગવાનના જે ગોપ બાળકો હોય છે એ રમતા રમતા આવતા હોય છે અને આ કુવામાં જુએ છે કે ભાઈ આવી રીતે ઘરોળી પડેલી છે. તો આ જે છે ગોપ બાળકો એ પાછા ભગવાન પાસે જાય છે અને ભગવાનને કહે છે કે ભગવાન આવી રીતે થયેલું છે, તો તમે આવો એને બચાવવા માટે. અને ભગવાન તો અંતર્યામી છે, ભગવાનને ખબર હોય કે આ શું થઈ રહ્યું છે. એટલે ભગવાન આવે છે અને એ ભગવાન ખાલી એના ઉપર હાથ ફેરવે છે અને એ રાજા જીવિત થઈ જાય છે. અને રાજાને ભગવાન પૂછે છે કે આ કેવી રીતે થયું? તો રાજા કહે છે કે ભાઈ તમે તો અંતર્યામી છો, તમને તો બધી ખબર છે, તે છતાં બી હું તમને કહી રહ્યો છું કે ભાઈ આવી રીતે થયેલું અને મારી જે આસક્તિ હતી ભોગો ભોગવવામાં, તો એના માટે થઈ અને મને આવી રીતે ફળ ભોગવવું પડ્યું છે. તો આ જે ઘટના છે એ આવી રીતે છે. અને આ જે એક બ્રાહ્મણે જે પહેલા વરદાન આપેલું રાજાને કે તમે એકવાર ભગવાનના દર્શન કરશો, એટલે એ જે બ્રાહ્મણે જે ભગવાનના દર્શન કરવા માટેનું જે બોલ્યા હતા, એ બ્રાહ્મણ હતા, એ ભક્ત હતા શ્રી કૃષ્ણ ભગવાનના. અને જયારે ભગવાન રાજા જે છે એક એમને ખૂબ મંદિરો બંધાવેલા અને એમને મંદિરો બંધાવી અને જયારે એમને પણ આ બ્રાહ્મણે મદદ કરેલી કે ભાઈ ગીતાનું જે આ જ્ઞાન છે ને એમની કોપી, ત્યારે તો કઈ એવી પ્રથા નહોતી કે ભાઈ અને લખીને બધી પ્રત થતી. એટલે આ બ્રાહ્મણ જે છે એમને વરદાન આપેલું કે તમને દર્શન થશે. તો જે આ કૃષ્ણ ભગવાન જે છે એની હાથ ફેરવાઈ અને રાજાને જીવિત કરે છે. અને રાજા કહે છે કે ભાઈ આવી રીતે થયેલું હતું એટલે મને આ પાપ કર્મ ભોગવવું પડ્યું છે. એટલે આ મારી જે આસક્તિ હતી એમાંથી, એટલે એ પછી ભગવાન, એટલે જે બ્રાહ્મણે જે કીધેલું કે ભાઈ તમને ભગવાનના દર્શન થશે, એટલે એ આ ભક્તે કીધેલું હતું. એટલે ભગવાને એનું પ્રોમિસ પાળ્યું કે ભગવાન આવ્યા અને એમનો ઉદ્ધાર કર્યો. તો આપણે પણ એ સમજવાનું છે કે ભગવાન જે છે એ ભક્તનું પ્રોમિસ ઓલવેઝ પાળે છે કે ભાઈ ભક્તે પ્રોમિસ આપ્યું હતું એટલે મારે જવું જ પડશે અને એને દર્શન આપવા પડશે. તો આ રીતે જે નૃગ રાજા છે એ ભગવાનના દર્શન કરે છે અને એમનો ઉદ્ધાર થાય છે. તો આ જે આપણે પણ સમજવાનું છે આ ઘટનામાંથી કે આપણે પણ જો ભોગો ભોગવવાની આસક્તિ રાખશું તો આપણે પણ કર્મમાં ના બંધનમાં ફસાશું. તો આ જે રાજાની ઘટના છે એ આનો ભાવાર્થ છે. ભગવાન કહે છે મારા માટે કર્મ કરો અને હું તમારા માટે ફળની સંભાળ રાખીશ. હવે જે અભક્ત છે અને ભક્ત, તો એ બેમાં શું તફાવત છે? તો અભક્ત જે હોય છે જેને જ્ઞાન નથી, તો એ એમ કહેશે કે ભાઈ મેં તેને કમાવ્યું અને તેથી તે મારું છે. આપણે જે પૈસા કમાઈએ કે જે બી કંઈક સારું કામ કરીએ તો મેં કર્યું આપણે કરતા હોઈએ છીએ. તો એ રીતે અભક્ત હોય તો એ આ રીતે વાત કરે છે. અને જે ભક્ત હોય એ શું કે ભગવાનને કે ભાઈ આ તો મારી કૃષ્ણની દયા છે, આ બધી કૃષ્ણની દયા છે. સુખ આવે દુઃખ આવે તો પણ ભક્ત એમ કે ભાઈ દુઃખ આવે તો ભક્તની વાત એવી હોય કે મારા કોઈ પૂર્વજન્મના એવા કર્મો હશે કે મને આ દુઃખ આવી રહ્યું છે. અને સુખ આવે તો એ ભક્ત હોય એ રીતે જણાવે કે ભાઈ આ ભગવાનની કૃપા છે અને મને ભગવાને એવી અવસ્થા આપી છે અત્યારે કે મને આ ભક્તિ કરવાની ચાન્સ મળી રહ્યો છે. અને આ ખરેખર ભગવાન એવું કહે છે
કે અને આજે જો ભક્તિ આ જન્મમાં અધૂરી રહે ને, આપણે જો જપમાળા કરીએ અને જપમાળા કરીએ, ભક્તિમાં લીન થઈએ અને આપણી જો ભક્તિ અધૂરી રહે તો ભગવાન એવી વ્યવસ્થા કરી આપે છે આગલા જન્મમાં કે આપણને એવી અનુકૂળતા કરી આપે અને એવા કુળમાં જન્મ આપે કે આપણે આપણી ભક્તિને પૂરી કરી શકીએ. તો આ જે ભક્ત છે એ અભક્ત અને ભક્તમાં આ ભક્તને જ્ઞાન હોય છે કે હું શરીર નથી, આત્મા છું અને આત્માનો ખોરાક શું છે? આપણે આત્માનો ખોરાક જે છે એ ભગવદ પ્રાપ્તિ છે. પછી છે ત્રીજો શ્લોક, જ્ઞેયસ નિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. તો આ જે અહીંયા છે એક આપણે જોઈએ છે ફોટામાં કે એક જે ભક્ત છે એ ગીતાનું જે છે એ વેચાણ કરવા માટે નીકળે છે અને એ કર્મ ફળનો તિરસ્કાર એટલે એ વિચારે છે કે ભાઈ ઠીક છે, આ જે ગીતા કોઈએ લીધી ન લીધી, આજે ન લીધી તો કાલે હું જઈશ તો કાલે પણ એ ગીતા વેચાય ન વેચાય કાંઈ વાંધો નહીં. ભગવાન કે ભક્ત કે છે કે એટલે ભક્તને જે છે કર્મફળનો તિરસ્કાર એટલે આપણે પણ કર્મફળનો તિરસ્કાર નથી કરવાનો. આપણને જે પણ ભગવાન આપે એનો તિરસ્કાર નથી કરવાનો, પણ આપણને જે ફળ આપે ભગવાન એને આપણને આપણે ભગવાનને અર્પિત કરવાનું છે અને એને જ ભગવાને સાચો સંન્યાસી કીધો છે. અને આ જે સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. દ્વંદ્વો એટલે સુખ અને દુઃખ. તો આપણે પણ ભગવાનની ભક્તિમાં આગળ વધીએ છીએ તો આપણા પણ સુખ અને દુઃખ એટલે કે કર્મના બંધનો કપાતા જાય અને આપણે પણ એ રીતે આગળ વધતા જઈએ. તો આપણે જે જપ યજ્ઞ કીધો છે, યજ્ઞ નામ જપ યજ્ઞોસી, તો એને આપણે ચાલુ રાખવાનો છે. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમ યોગતઃ યોગયુક્તો મુનિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ. ભગવદ ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. તો અહીંયા બી ભગવાને કહી દીધું કે જો ભગવદ ભક્તિમાં જોડાઈશું નહીં અને સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્ર એટલે કે ભાઈ આપણે કઈ સંન્યાસી નથી થઈ જવાનું, આપણે ઘર બાર છોડીને જતું નથી રહેવાનું, પણ આપણે ભક્તિમાં લીન થયા છે. કેટલી વાર ભગવાને અહીંયા કહી દીધું છે કે ભગવદ ભક્તિમાં જોડાવાનું છે, ભગવદ ભક્તિમાં જોડાવાનું છે અને આપણે સંન્યાસ લેવાનો નથી. આપણને જે પણ કોઈ ડ્યુટી મળી છે એમાં રહીને આપણે ભક્તિમય સેવા કરવાની છે ભગવાનની. અને ભગવાન તો કે છે કે આ જે બધી જે છે સૃષ્ટિ પ્રકૃતિ એ ભગવાનની જ માલિકીની છે. એટલા માટે થઈને આપણે જે બી કઈ ભગવાન એટલે આપણે જે સૂર્યપ્રકાશનો યુઝ કરીએ છીએ, ઓક્સિજન જે છે, કોરોના કાળમાં તો આપણને ઓક્સિજનનું મહત્વ પણ સમજાઈ ગયું કે ભાઈ કેટલું હોય. એટલે અને આ જે આપણને જે ફ્રી મળી રહ્યું છે ને એની કોઈ આપણને ઘણીવાર વેલ્યુ નથી હોતી. તો આપણને જે છે ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. તો ભગવાન અહીંયા કહે છે કે ભગવદ ભક્તિમાં જોડાઈશું તો એ તું પરમેશ્વરને તરત જ મને પ્રાપ્ત કરી શકીશ. હવે આપણે કાલે ભક્તિમય સેવાના 9 પ્રકાર જોયેલા. તો આ જે 9 પ્રકાર જે છે તો આ જે કાલે 9 ભક્તિના પ્રકાર જોયેલા, શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ, પાદસેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સાખ્યમ અને આત્મનિવેદમ. તો આ જે શ્રવણમ છે એ ભક્તિમાં વધવા માટેનું પહેલું પગથિયું છે. તો શ્રવણમ જે છે એ પહેલું પગથિયું છે. શ્રવણમ એટલે સાંભળવું. તો એમાં જે છે આ સુખદેવજી પરીક્ષિત મહારાજને કહી રહ્યા છે, ભાગવતમનું વર્ણન કરી રહ્યા છે. તો આ જે પરીક્ષિત મહારાજ છે એ સાંભળી રહ્યા છે. પછી જે કીર્તનમમાં આવે છે મીરાબાઈ. તો મીરાબાઈ એ પણ ભગવાનની ભક્તિ કીર્તન દ્વારા કરેલી છે એટલે એ રીતે. પછી જે આ સ્મરણમ છે એમાં આપણે આ જે હરિદાસ ઠાકુર છે
એ આપણા નામાચાર્ય છે ઇસ્કોન સંપ્રદાયના. તો આ હરિદાસ ઠાકુર છે એ ભગવાનની ભક્તિ એટલે રોજની એ 3 લાખ જપ કરતા હરિદાસ ઠાકુર. અને અત્યારે પણ આપણે જે ઇસ્કોન ટેમ્પલમાં જોઈએ તો એમનું દરેક આરતી પછી એમની જય બોલાવાતી હોય છે હરિદાસ ઠાકુરની. તો આ એ જે છે એ હરિદાસ ઠાકુર એ છે એ મુસલમાન કુળમાં જન્મેલા, પણ એ એટલા ભક્ત હતા કૃષ્ણના, એટલે આ ભગવાનની એટલી જ ભક્તિ કરેલી અને રોજ 192 માળા એટલે 3 લાખ જપ કરતા. એ પછી આવે છે પાદ સેવનમ, એટલે આ જે લક્ષ્મીજી છે એ ભગવાનની પાદ સેવનમની એમને સેવા સ્વીકારેલી છે. એટલે અને ઘણીવાર તો એટલે પ્રભુપાદ તો લખે છે એમની ગીતામાં કે ભાઈ તમે ખોટી જગ્યાએ આપણે જે પૈસા માટે લક્ષ્મીજીને પૂજન કરે છે તો એ ખોટી જગ્યાએ તમે કરી રહ્યા છો. જો આપણે ભગવાનની ભક્તિ એટલે કૃષ્ણ ભગવાનને જ ભજીએ છીએ તો લક્ષ્મી આપોઆપ સાથે જ હોય છે. પછી જે આવે છે અર્ચનમ, તો અર્ચનમમાં જે છે એ પૃથુ મહારાજ છે. પૃથુ મહારાજ એમને અર્ચનમ દ્વારા, એટલે અર્ચનમ એટલે ભગવાનને અભિષેક કરવો કે જે આપણે શ્રૃંગાર કરવા, એટલે એ અર્ચનમમાં આવે. વંદનમ, તો વંદનમમાં જે છે એ ધ્રુવ પ્રહલાદ છે તો એ વંદનમમાં આવે. પછી જે છે એ હનુમાનજી, તો દાસ્યમ એટલે શ્રીરામના દાસ તરીકે એટલે દાસ્યમ ભાવે એમને ભગવાનની ભક્તિ કરી છે હનુમાનજીએ. પછી જે આવે છે સાખ્યમ, તો સાખ્યમમાં કોણ છે અહીંયા કોણ કહેશે? આ કોણ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Arjun. યસ, અર્જુન. અર્જુન. યસ. હા. પછી જે છે આત્મનિવેદન, તો આત્મનિવેદનમાં બલિરાજા છે. એ જે બલિરાજાની વાર્તા પણ આવે છે ભાગવતમમાં જે છે એ બલિરાજાની વાર્તા આવે છે, એટલે આત્મનિવેદન કર્યું છે એમને. તો આ રીતે જે ભક્તિના નવધા ભક્તિ જે કહેવાય છે એ એના આ નવધા ભક્તિ કહેવાય છે. સ્મરણમ, કીર્તનમ, સ્મરણમ, પાદસેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, શાક્યમ અને આત્મનિવેદન. એમાં શ્રવણમ જે છે જે આપણે અત્યારે કરી રહ્યા છીએ કે આ જે ભગવદ્ ગીતાના જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ તો એ શ્રવણમમાં આવે. પછી આવે છે 7મો શ્લોક, યોગ યુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. જો હવે આ યોગ યુક્તો વિશુદ્ધાત્મા એટલે જે આ યોગમાં યુક્ત છે એ વિશુદ્ધ આત્મા છે. યોગ એટલે આપણે જોયેલું, યોગ એટલે શું? કોઈ કહેશે યોગ એટલે શું? હરે કૃષ્ણ. ભક્તિમય સેવા. યસ. બીજું કોઈને હજી આનાથી આગળ કંઈ કેવું છે? યોગ એટલે શું આપણે જોયેલું એક અધ્યાયમાં. યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ. યસ, ખૂબ ભગવાન સરસ સાથે માતાજી. જોડાણ. યસ, ખૂબ સરસ માતાજી. હા, ક્યાંથી બોલો છો? કોને બોલ્યું? નીતુ જરીવાલા, સુરત થી બોલું છું. હા, હરે કૃષ્ણ, ખૂબ સરસ. તો આજે છે અહીંયા યોગ યુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય એ એમને વિજિતાત્મા જીતેન્દ્રિય એટલે એને ઇન્દ્રિયોને જીતેલી છે. સર્વભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે, એવો જે જીવ છે, જે મનુષ્ય છે એ સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. અહીંયા જે છે આ ફોટામાં એક ભક્ત છે એ ભગવાનનો પ્રસાદ બધાને વહેંચી રહ્યો છે. એ જે સવારના ઉઠે છે, મંગલા આરતી કરે છે, પછી ભગવાનની આરતી સેવા પૂજા કરે છે. તો આ જે બધા કર્મો છે એ આપણે કરવાના છે. એટલે એ આ જે ભક્ત જે છે એ હંમેશા ભગવાનની ભક્તિમાં લીન હોય છે અને એ રીતે ભગવાન કહે છે કે આપણે જે ઇન્દ્રિયોને વશમાં રાખીશું, મન તથા ઇન્દ્રિયો, એ જે આપણે વાત કરેલી કે ભાઈ મન, ઇન્દ્રિયો અને બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. કામ એટલે ઈચ્છાઓ, એટલે જે આપણે શરીરના માટે આપણે જે ભોગો ભોગવવા માટેની જે ઈચ્છાઓ એટલે સકામ કર્મો જે કરીએ છીએ તો એ આપણે એમાં આપણે કંટ્રોલ કરવાનો છે અને ઇન્દ્રિયોને આપણે વશમાં રાખી શકે છે તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે એવું અહીંયા ભગવાન કહે છે. હવે આ જે આપણા પ્રભુપાદ જે છે
એ જે એમને જે કર્યું આખા વિશ્વમાં, મંદિરો બંધાવ્યા, અને જે ઇસ્કોન એટલે કે ઇસ્કોનનું નામ જે છે ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ. તો આ જે ઇસ્કોનનું નામ એમને જે આપ્યું છે અને આ જે ફેલાવો કર્યો ભક્તિના સાયન્સનો, એ એમને ખૂબ જ બિરદાવા લાયક કર્મ કર્યું, એટલે આ અકર્મમાં આવે છે. પછી છે બ્રહ્મણ્યાધાય કર્માણી સંગત્યક્ત્વા કરોતિ યહ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્ર વિમિવાંભસા. એટલે જેમ કમળપત્ર જે છે, કમળનું જે પાન હોય છે, એ પાણીથી ક્યારેય પણ લિપ્ત થતું નથી. તો એવી રીતે આપણે પણ કર્મોના ફળોની ઈચ્છા રાખવાની નથી. એ આપણે આપણા કર્મો જે છે એ ભગવાનને અર્પિત કરવાના છે, અને ભગવાનને અર્પિત કરી અને જે ફળ ભગવાન આપે એનો તિરસ્કાર પણ નથી કરવાનો, અને આપણે તિરસ્કાર ન કરીને જે પણ આપે એમાં આપણે સંતોષ પામવાનું છે. અને આપણે ભગવાને કીધું, આગળ આપણને જણાવ્યું હતું કે ભાઈ જે રીતે મને શરણાગત થાય છે એ રીતે મને પામે છે, અને એને એવી રીતે હું ફળ આપું છું. તો એ પણ આપણે આ એનો રેફરન્સ છે કે ભાઈ આ રીતે ભગવાન કહે છે કે તારે કર્મ ફળની ઈચ્છા નથી રાખવાની, કર્મો જે છે તું મને અર્પિત કર. અને ભગવાન એટલા દયાળુ છે કે આપણને પાપ કર્મોમાંથી મુક્ત કરવા ઈચ્છે છે. આ ભગવાને આ ભગવદ ગીતા કેમ આપી છે? ભગવાનનો આ લવ લેટર છે, અને એમાં જો કેટલા શ્લોકો આપણને કહી દીધા કે તું મારા માટે કર્મ કર, તું મને પામીશ. અને આ લવ લેટર આપણે આ ભગવદ ગીતાને વાંચવાની છે ખોલીને. તો આ રીતે આપણે એને જપ કરવાનો છે. કળિયુગમાં જપ યજ્ઞનું આપણને મહત્વ, જે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા 500 વર્ષ પહેલા અને કહી ગયા કે જપ કરીને કૃષ્ણની કૃપા મેળવો. પછી જે છે કાયેન મનસા બુદ્ધ્યા કેવલૈરિન્દ્રિયૈરપી યોગિનઃ કર્મ કુર્વન્તિ સંગમ ત્યક્ત્વાત્મ શુદ્ધયે. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તો અહીંયા જે છે બતાવ્યું છે, આ જે બધા ભક્તો છે એ ભગવાનની સેવા કરી રહ્યા છે અને ભગવાનની ભક્તિમાં લીન છે. તો આપણે જે છે શરીર, મન અને બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા કયા કર્મો કેવી રીતે કરવાના છે, અને આત્મશુદ્ધિ કેવી રીતે કરવાની છે? તો જે ભગવાન કે છે કે શરીર એટલે આપણા આંખો, હાથ, કાન, નાક અને મોં, એટલે આપણી જે ઇન્દ્રિયો જે છે એને ભગવાનમાં કેવી રીતે લગાવવાની છે? તો ભાઈ કે આંખો જે છે, તો આંખો છે તો આપણે વિચારવાનું કે હું ભગવાનનું દર્શન કરીશ. પછી જે કાન છે તો ભગવાનની લીલાઓ, રૂપ ગુણના વર્ણન જે આપણે કરીએ, તો એ જે લીલાનું આપણે શ્રવણ કરીએ, તો એ જે છે કાન અને લીલાનું શ્રવણ આપણે કરીએ, સાંભળીએ, તો એ રીતે આપણી આંખો, કાન અને નાક જે છે એને આપણે ભગવાનના સુગંધી ફૂલો સૂંઘવામાં, અને આ જે છે ને એ બધી શક્તિ છે, ભગવાનને ચડાવેલા પુષ્પો હોય છે, તો એમાં પણ એક શક્તિ હોય છે જે ભગવાનના અંગ ઉપર આવી અને એ પછી આપણે જે એનું ગ્રહણ કરીએ છીએ સુગંધનું, તો પણ આપણી ચેતના શુદ્ધ થાય છે. તો આ રીતે જે છે આપણી જે ઇન્દ્રિયો છે એને આવી રીતે ભગવાનના કામમાં લગાવવાની છે. અને જે બુદ્ધિ છે એ બુદ્ધિમાં આપણે એવી રીતે વિચારવાનું છે કે જે હું પૈસા કમાઈશ, ગૃહિણી હોય તો ગૃહિણી બી એમ વિચારે કે ભાઈ જે હું ભગવાન રસોઈ જે બી થાય છે ભગવાનને હું અર્પિત ભોગ લગાવી અને પછી જે પ્રસાદ લેશું, તો આપણે જે આપણી ચેતના એ જે પ્રસાદમાં જે શક્તિ છે, અને ભગવાન તો એમની ઇન્દ્રિયોથી કંઈ પણ કાર્ય કરી શકે છે. ભગવાન આપણને ઘણીવાર પ્રશ્ન થાય કે ભાઈ આપણે ભોગ લગાવીએ તો એટલો ને એટલો જ રહે છે, ભગવાન તો ખાતા જ નથી. પણ એ જે ભગવાન જે છે એમની ઇન્દ્રિયોથી બધું જ કરી શકે છે. તો એ આપણી દ્રષ્ટિથી ખાલી એ ભગવાન એમાં શક્તિ મૂકે છે. એ ભગવાન એમની ઇન્દ્રિયોથી ખાઈ બી શકે છે, આંખથી ખાઈ બી શકે, મોંથી બોલી બી શકે ને મોંથી કંઈ પણ કરી શકે. એટલે એમને કોઈ એવા બંધનો નથી. આપણે કાલે જે આપણા અને ભગવાન વચ્ચે શું તફાવત છે એ પણ આપણે કાલે જોયેલો કે ભગવાનનો આત્મા અને શરીર એક જ છે, અને આપણે જે છીએ એ આપણે પંચમહાભૂતોથી આપણું શરીર બનેલું છે. તો આ રીતે આપણી બુદ્ધિ, એટલે આપણે જે પુરુષો જે છે એ આપણે પૈસા આપણે જે મેળવીએ છીએ તો એમાં પણ એમ વિચારે કે ભાઈ આપણે જે આપણા ભગવાનનો જે અમુક પાર્ટ કાઢીએ
આપણા જે પૈસા આપણા માટે સેવિંગ કરી અને પછી જે વધે એ આપણે ભગવાન માટે લઈએ, ભગવાનના કામમાં યુઝ કરીએ, તો એ રીતે આપણે આપણી બુદ્ધિને એવી રીતે વિચારવાનું છે કે ભગવાનના કર્મમાં લગાવવાની છે. આપણે જે પણ કંઈ કર્મ કરીએ એ ભગવાનને સેન્ટરમાં રાખીને કરવાનું છે. તો અહીંયા એ આપણને કે છે, આ શ્લોકમાં ભગવાન કહે છે કે ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તો આપણે સંસાર છોડીને જવાનું નથી. આપણને બી જે ભગવાને જે ડ્યુટીમાં મૂક્યા છે એમાં આપણે ભગવાનના માટે થઈને કર્મ કરવાના છે. અહીંયા જે છે શ્રીલા પ્રભુપાદ જે છે એ ભગવાનને બાળકોને પ્રસાદ આપી રહ્યા છે અને બાળકોની સાથે ચર્ચા કરી રહ્યા છે. તો આ જે છે શ્રીલા પ્રભુપાદ એ અકર્મ, આ બધા જે કર્મો છે અને આવા વેડલાઓ એકદમ જૂજ હોય કે આપણે આટલી ભક્તિમાં આટલું આગળ વધવાનું એ આપણને ભગવાન કહી રહ્યા છે કે આપણે પણ ભગવાનની ભક્તિમાં આગળ વધવાનું છે. અને આ જે બાળકો જે છે એ ઘણીવાર આપણને એમ લાગે કે આ ઘણા બાળકો નાના હોય ને ત્યારથી જ ગીતાના શ્લોકો બોલતા હોય, ભક્તિમાં આગળ હોય, તો આપણને ઘણીવાર વિચાર આવે કે ભાઈ આ બધું કેવી રીતે શક્ય બને કે ભાઈ આ આટલું બાળક, પણ એ બાળક આપણે જે પહેલા વાત કરી ને કે ભાઈ આપણી ભક્તિ અધૂરી રહે તો બીજા જન્મમાં ભગવાન એવી અનુકૂળતા કરી આપે કે આપણને ભક્તિ કરવાનો પાછો અવસર મળે અને આપણે પાછા ભગવાનની ભક્તિમાં આગળ વધીએ. તો એ રીતે ભગવાન આપણને અવસર આપે અને આપણી અનુકૂળતા કરી આપે આપણા કર્મો પ્રમાણે. પછી એટલે આપણે વિચારવાનું છે કે આપણે કયા કર્મો કરવા, કયા ન કરવા, તો આપણે અને ભક્તિમાં આગળ વધી અને આપણે પણ આગળ જવાનું છે અને ભગવાનના ધામને પામવાનું છે. પછી કે છે યુક્ત કર્મ ફલમ ત્યક્ત્વા શાંતિમ આપનોતિ નૈષ્ટિકીમ અયુક્ત કામકારેણ ફલે સક્તો નિબધ્યતે. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. પાછું ભગવાને કીધું કે સકામ કર્મોમાં લપેટાવાનું નહીં. આપણે જે છે એ આપણે જે છે શરીર માટે જીવે છે. ભગવાન આપણે જે ભોગો ભોગવવા માટે જે ઈચ્છાઓ માટે આપણે થઈને કર્મ કરીએ છીએ તો એ કર્મના બંધનો લાગે છે એના. તો ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. હરે કૃષ્ણ. તો આ રીતે ભગવાન પાછું કહી દીધું કે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. એટલે આપણે પહેલા પણ જોયું હતું કે આપણે જે સકામ કર્મો કરવાના નથી પણ ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે અને મન બુદ્ધિ ઇન્દ્રિયોને વશમાં કરી અને મન બુદ્ધિ ઇન્દ્રિયો કેવી રીતે રહેશે કંટ્રોલમાં, તો કે તું મને મારી ભક્તિમાં સ્થિર થઈશ તો જ થશે અને ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. પછી સર્વ કર્માણી મનસા સંન્યસ્યાસ્તે સુખમ વશી નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન્ન કારયન. જ્યારે દેહધારી આ જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે ત્યારે તે નવ દ્વાર વાળા નગરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. તો હવે આ 9 દ્વાર વાળું શરીર એટલે કે 2 આંખો, 2 કાન, પછી આ 2 નાકના જે છે દ્વાર એ એટલે એ, અને 1 મોં, 1 ગુદા અને 1 જનનેન્દ્રિય. તો એ રીતે 9 દ્વાર કીધા છે ભગવાને કે 9 દ્વાર વાળા નગર એટલે કે આપણું 9 દ્વાર વાળું આપણું આ શરીર, તો એમાં કશું કરાવ્યા વગર પણ સુખપૂર્વક રહી શકે છે. તો આ દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે. તો આપણે જે મન, ઇન્દ્રિયો અને બુદ્ધિ આપણી કંટ્રોલમાં રહેશે તો આપણે પ્રકૃતિને પણ વશમાં કરી શકીશું. પ્રકૃતિ એટલે પ્રકૃતિના ગુણો, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. તો એ રીતે ભગવાન કહે છે કે પોતાની પ્રકૃતિને વશમાં કરી અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે તો એ 9 દ્વાર વાળા નગરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. હવે છે આ વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની શુનિ ચૈવ સ્વપાકે ચ પંડિતાઃ સમદર્શિનઃ.
હવે ભગવાને સાચો પંડિત કોને કીધો છે એ આ શ્લોકમાં બતાવ્યું છે કે સાચો પંડિત કોણ છે. હવે આ પંડિતની વ્યાખ્યા છે. તો વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. તો હવે આપણને પ્રશ્ન થાય કે ભાઈ આ બધાને સમાન દ્રષ્ટિથી જોવાના તો શું કે ભાઈ કૂતરા અને સાધુને આપણે ઘરમાં લાવીને ચા પાણી પીવડાવવાના? એટલે એ નથી કીધું ભગવાને અહીંયા. ભગવાન કે છે કે આપણે બધાને સમભાવે જોવાનું છે. આપણે બીજા અધ્યાયમાં જોયું બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો પરમાત્મા જે છે એ બધા સજીવોના હૃદયમાં રહેલા છે. એટલે એ પછી પશુઓ, પક્ષીઓ, વ્યક્તિ એટલે કે મનુષ્યો અને બધામાં પરમાત્મા રૂપે એ હાજર હોય છે. તો એ રીતે આપણે અહીંયા જોવાનું છે કે બધા સજીવોના હૃદયમાં ભગવાન અહીંયા હૃદયમાં રહેલા છે ભગવાન. તો આપણે જે છે એ આપણે સમદ્રષ્ટિથી બધાને જોવાનું છે. ઘણીવાર આપણે ઘણા માણસો સાથે છે ને અનાયાસે જ બધા ઝઘડી પડતા હોઈએ કોઈ વસ્તુ માટે, પણ આપણે જો એ રીતે જોઈએ ને કે ભાઈ આ બી એક ભગવાન પરમાત્માનો અંશ છે, પરમાત્મા એના હૃદયમાં પણ રહેલા છે, તો આપણે એ વસ્તુ કરવા માટે મજબૂર ન થઈએ. તો આપણે એ બધાને સમદ્રષ્ટિથી જોવાનું હોય છે. તો આ જે છે પંડિત કોને કહેવાય એની આ વ્યાખ્યા છે કે ભાઈ પંડિત એટલે ભગવાને અહીંયા બધાને જે સમદ્રષ્ટિથી જુએ છે એને પંડિત કીધા છે. તો આગળ જે અને ભગવાન કે છે કે તે દરેક શરીરમાં હાજર પરમાત્માને જુએ છે. પંડિતાહ સમદર્શિનઃ. પછી બાહ્ય સ્પર્શેશ્વ સક્તાત્મા વિંદત્યાત્મની યત સુખમ સબ્રહ્મ યોગ યુક્તાત્મ સુખમ ક્ષય મનુમશ્નુતે. આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરમ બ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. તો આ જે છે આપણા હરિદાસ ઠાકુર આપણે જે આગળ જોયા એ આ હરિદાસ ઠાકુર છે નામાચાર્ય, અને ખૂબ પ્રખ્યાત, અને અત્યારે બી વૈષ્ણવ ઇસ્કોન જે ઇસ્કોન ટેમ્પલ છે એમાં એમની આરતી પછી એમની જય બોલાવાતી હોય છે. તો આ જે હરિદાસ ઠાકુર જે છે એ મુસલમાન કુળમાં જન્મેલા હતા, પણ કૃષ્ણના ખૂબ જ મોટા ભક્ત હતા, શુદ્ધ ભક્ત હતા. એટલે એ દિવસમાં એટલા જાપ કરતા. તો ત્યારે એવું બને છે કે જે મુસલમાન કુળના જે બીજા લોકો હોય છે એમને એમની ઈર્ષા આવે છે કે ભાઈ આ બધું તો એ શું કરી રહ્યો છે. તો એ જે લોકો હોય છે એ જે છે ગણિકાને મોકલાવે છે એમની પાસે કે ભાઈ આ ગણિકાને મોકલાવી અને એને વ્યાભિચારી તરીકે ખરાબ કહી અને એ રીતે એ લોકો એને બદનામ કરવા માટે ઈચ્છતા હોય છે લોકો. એટલે આ જે કૃષ્ણની ભક્તિ કરતા હોય છે એટલે લોકોને આવી રીતે એ લોકો જે છે એ ગણિકાને મોકલી અને એમને બદનામ કરવા માંગતા હોય છે. એટલે હરિદાસ ઠાકુર જે છે એ ગણિકા આવે છે એમની પાસે, તો અને ગણિકા કહે છે કે ભાઈ મને તમારી સાથે તમને આલિંગન કરવું છે, મને તમારી સાથે રહેવું છે, અને એ રીતે વાત કરે છે અને દેહ સુખ માટે માંગણી કરે છે. તો ભગવાન જે હરિદાસ ઠાકુર જે છે એ કહે છે ગણિકાને કે ભાઈ હમણાં મારા જાપ પૂરા થઈ જશે પછી હું તારી સાથે વાત કરીશ. તો એ રીતે જે હરિદાસ ઠાકુર જે છે એ આખો દિવસ હરિનામ જાપ કરતા હોય છે. પછી રાત થાય છે, અને રાત થાય છે એટલે પછી પાછી ગણિકા એના ત્યાં ચાલી જાય છે રિટર્ન ફરી, અને પાછી બીજા દિવસે ફરીથી આવે છે. અને પાછી હરિદાસ જે ઠાકુર છે એ પાછા કહે છે કે ભાઈ મારે જાપ કરવાના બાકી છે, હમણાં જે જાપ પૂરા થશે એટલે હું તને તારી સાથે વાત કરીશ. તો આ જે જાપ કરતા હોય છે પાછી એ જે સાંજ પડી જાય છે, રાત પડી જાય છે, એટલે પાછી એ ઘર માટે રવાના થાય છે. પાછા ત્રીજા દિવસે ગણિકા આવે છે. પણ આ જે જાપની જે શક્તિ છે, અને આ હરિદાસ ઠાકુર જે છે એ શુદ્ધ ભક્ત હતા એટલે એમનો પણ એક પ્રભાવ હતો. એટલે એ પ્રભાવ અને હરિનામ જાપ દ્વારા આ ગણિકા જે જુએ છે એનું હૃદય પરિવર્તન થાય છે, અને એ હૃદય પરિવર્તન થાય છે અને એની આંખમાંથી દળ આંસુ નીકળવા માંડે છે કે આ મેં શું કરી નાખ્યું. એટલે એ જે જપ યજ્ઞ એ પછી હરિદાસ ઠાકુર સાથે એ જપ યજ્ઞ કરવા લાગે છે, અને એને એના વાળનું મુંડન કરાવી નાખે છે ગણિકા.
અને એ જાપમાં એ પણ જાપ કરે છે અને દિવસના આવી રીતે 3 લાખ જાપ એક ઘણિકા કરે છે અને એનું હૃદય પરિવર્તન થાય છે અને એ ભગવાનની ભક્તિમાં લીન થાય છે. તો આ જે આવી રીતે જે છે ઇન્દ્રિય સુખ પ્રતિ જે ભક્ત જે છે એ આકૃષ્ટ થતો નથી. તો આપણા આવા જે નામાચાર્ય જે હરિદાસ ઠાકોર એમને નમન. અને જે આવી રીતે સમાધિમાં લીન રહે છે અને જે ભગવાન કીધું આપણને કાલે પણ કીધું કે જે મનને એકાગ્ર કરીને કૃષ્ણ ભક્તિમાં લીન થાય છે એને જ સમાધિ કહેવાય છે. તો એ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. જો આપણે પણ જપ રોજ કરતા જઈશું અને જેમ જેમ જપ વધારતા જઈશું એમ આપણને પણ એક આનંદનો અનુભવ થશે. તો આ જે છે અને આપણને ભગવાનની પ્રાપ્તિ થશે અને આપણે સુખનો અનુભવ કરી શકીશું. પ્રભુપાદ જે છે એ આ ભક્તોની સાથે ચર્ચા કરી રહ્યા છે અને જે ભક્તો જે છે એ પણ એટલા આનંદમાં છે દેખાઈ રહ્યું છે કે જે શુદ્ધ ભક્તિનો આનંદ માણી રહ્યા છે. પછી જે છે યહી સંસ્પર્શજા ભોગા દુઃખ યોનય એવતે આદ્યંતવંતઃ કૌંતેય નતે શૂરમતે બુધઃ. બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખોપભોગમાં રસ લેતો નથી કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. હવે આપણા સુખ અને દુઃખના કારણ શું હોય છે? કેમ કે આપણે જે આ સંસારમાં જે સુખ હોય છે એ પણ ક્ષણિક હોય છે ને દુઃખ પણ ક્ષણિક હોય છે. સુખ અને દુઃખ આવતા જતા રહેતા હોય છે. પરંતુ જો બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખોપભોગમાં રસ લેતો નથી તો એ આવા જે સુખો છે એનો આદિ તથા અંત હોય છે. એટલે જે આપણે સકામ કર્મો કરીને આ જો અહીંયા બીજા આ ફોટામાં આ જે મનુષ્યો જે છે એ આ દેખાઈ રહ્યું છે કે આ ભૌતિક સુખો માણી રહ્યા છે, પરંતુ અહીંયા જે પ્રભુપાદ જે છે એ ભગવાનની ભક્તિમાં લીન છે. તો આપણને પણ ભગવાન કહી રહ્યા છે કે ભાઈ આવા સુખોપભોગમાં પણ આપણે રસ લેવાનો નથી કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ હોય છે. અને હે કૌંતેય, અહીંયા જો ભગવાને છે ને કૌંતેય કહીને બોલાવ્યો છે અર્જુનને. કેમ કે કૌંતેય એટલે કુંતી માતાનો પુત્ર. તો જે ભગવાને કૌંતેય કીધો છે, કોઈ જગ્યાએ ભગવાને ધનંજય કીધો છે, કોઈ જગ્યાએ જનાર્દન કીધું છે. તો એ રીતે જે છે એ કૌંતેય એટલે કુંતી માતાએ ભગવાન પાસે દુઃખો જ માંગ્યા છે. કેમ કે કુંતી માતા કહે છે કે તમે મને દુઃખ આપશો તો હું તમારી સાથે હું રહી શકીશ. કેમ કે આપણે ઘણીવાર આપણે જોયું છે કે આપણને ક્યારેક એવા દુઃખ આવી જાય ને તો આપણે ભગવાનની ભક્તિ કરવામાં આપણે વધારે ભગવાનની ભક્તિ તરફ આપણે આગળ વધતા હોઈએ છીએ. તો આ જે છે કુંતી માતા જયારે શ્રી કૃષ્ણ ભગવાન દ્વારિકા છોડીને જયારે યુદ્ધ પત્યું એ પછી એમના ઘર તરફ એટલે કે એમના દ્વારિકા તરફ પ્રયાણ કરતા હોય છે ત્યારે કુંતી માતા સરસ એમને પ્રાર્થના કરે છે કે ભગવાન તમે નહીં જાઓ, તમે અમારી સાથે રહો, નહીં તો પછી તમે મને દુઃખ આપો કે હું તમારી સાથે રહી શકું. અને ભાગવતમમાં એ જે પ્રભુપાદ જે છે એમને તો કુંતી માતાની પ્રાર્થનાઓ જે કરી છે કુંતી માતાએ એના માટે આખી એક અલગ બુકનું લખાણ કર્યું છે અને કુંતી માતાઓની પ્રાર્થનાને એમને આ બુકમાં વણી છે. તો બહુ સરસ એનું વર્ણન કર્યું છે પ્રભુપાદે. તો આપણને પણ આ શ્લોકમાં ભગવાન કહે છે કે આ સુખ અને દુઃખ જે છે એ ક્ષણિક છે. સંસારના જે સુખો અને દુઃખ છે પણ એટલે આપણે પણ ભગવાનની ભક્તિમાં આગળ જવાનું છે. હવે જે છે આ આપણે જોયું છે કે ઘણીવાર ચોમાસામાં જે જીવડા હોય છે એ લાઇટ તરફ આકર્ષાતા હોય છે. એટલે અહીંયા જે આસક્તિ જે છે એ જીવડાઓની આસક્તિ શેમાં હોય છે? પ્રકાશમાં. તો એ રીતે આપણે આસક્તિ ભગવાનની ભક્તિમાં લગાવવાની છે. પણ અને આ જે જીવડાઓ જે છે એ કેવું હોય છે એમની આસક્તિ કે સવારે જન્મે અને રાત સુધીમાં તો પાછા એ મૃત્યુ પણ પામે. તો એવું એમનું જીવન હોય છે. પછી જે આ હાથી છે તો હાથી જે હાથીનો શિકાર કરવાનો હોય તો હાથીની આસક્તિ શેમાં હોય છે?
કે સ્પર્શમાં, એટલે એને પાણીનો સ્પર્શ એને બહુ ગમે, પછી હાથણીનો જે સંસર્ગ હોય એ એને બહુ ગમે. તો એ જે શિકારી હોય છે એ હાથીનો શિકાર કેવી રીતે કરે છે, તો એ હાથણીને એની પાછળ ભગાડે છે, ભગાવે છે, અને એ પછી એ કોઈ ખાડામાં એને નાખે છે હાથણીની પાછળ ભગાવીને, અને એ પછી ભૂખ તરસથી એને ભૂખ ખાવાનું નહીં આપીને એને ભૂખ અને તરસથી મારે છે, અને એ પછી હાથીનો એ શિકાર કરે છે. તો એ જે હાથીની આસક્તિ જે છે એ સ્પર્શમાં, એના લીધે એ ફસાય છે. પછી જે છે આ ભમરો જે છે એ ભમરાની આસક્તિ જે છે એ સુગંધમાં હોય છે. તો એ રીતે આપણે પણ જે આસક્તિ જે છે એ આપણે આસક્તિ સકામ કર્મોમાં રાખવાની નથી. તો આ જે છે ભક્ત અને અભક્ત આપણે જોયું કે અભક્ત હોય છે એ મારું ઘર કરતો હોય છે. પછી જે છે ભક્ત હોય છે એ મને કૃષ્ણની યોજના ઉપર વિશ્વાસ છે, એ રીતે આપણે જોવાનું છે. પછી કે છે 29મો શ્લોક. આ જે 5મા અધ્યાયનો આ જે છેલ્લો શ્લોક છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, અને આને શાંતિ ફોર્મ્યુલા કીધી છે. તો ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વર. તો આ જે છે સહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. હવે આ ભગવાને અહીંયા કીધું કે મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે આ ભગવાને અહીંયા શાંતિની ફોર્મ્યુલા આપી દીધી. ભોક્તારમ યજ્ઞ તપસામ. તો આ જે છે 29મો શ્લોક એ તો ભોક્તારમ યજ્ઞ તપસામ એટલે અલ્ટિમેટ એન્જોયર કોણ છે, તો એ છે ભગવાન. અને આપણે જાણીએ છીએ કે આ બધું હું જ કરું છું, મેં જ કર્યું છે, પરંતુ બધું ભગવાન દ્વારા જ નિયંત્રિત થતું હોય છે. આપણે જોઈએ કે ભાઈ સૂર્ય, ચંદ્ર, આ જે પૃથ્વી જે છે એમની જાતે ચાલી રહ્યા છે. આપણે ઘણીવાર આપણે ઓલું કંઈક વૈજ્ઞાનિકો ને સાયન્ટિસ્ટો બધા જે કહેતા હોય છે કે જે ન્યુક્લિયર ફ્યુઝન થયું એના લીધે આપણે સૂર્યનો પ્રકાશ મેળવી રહ્યા છીએ, અને આ બધા જે ગ્રહો અને મંડળો, બ્રહ્માંડો જે છે એ ચાલી રહ્યા છે. તો એ આપણે પહેલા બી કીધું હતું, ભગવાને સમજાવ્યું હતું. પ્રકૃતિમ અધિષ્ઠાય સ્વંભવામી આત્મમાયયા. હું મારી માયા દ્વારા આવું છું અને પ્રકૃતિનો હું અધિષ્ઠાતા છું. એ ભગવાને આપણને કાલના અધ્યાયમાં સમજાવેલું. તો અહીંયા પણ આપણે સમજવાનું છે કે આજે જે મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. હવે આ ભગવાને કીધું શુભેચ્છક મિત્ર. તો આપણે જો સંસારમાં જોઈએ કે ભાઈ આપણને ઘણીવાર પ્રશ્ન આવે કે ભાઈ આપણે બી કેટલા મિત્રો છે, આપણા જે સગાવાલાઓ છે જે છે એ આપણા, અને ઘણીવાર તો આપણને એટલું આપણું ફ્રેન્ડ સર્કલ એટલું બહોળું હોય, પણ એ બધા જે છે આપણા સગાવાલાઓ અને જે આપણા શુભેચ્છકો જે છે એ ક્યાં સુધી છે આપણી સાથે? આપણા મૃત્યુ સુધી. પણ એ મૃત્યુ પછી જે છે એમાં તો આપણને ભગવાન કહે છે કે ત્યારે પણ હું જ છું તારો મિત્ર તરીકે હું જ રહેવાનો છું. તો એ જે ભગવાન અહીંયા સમજાવવા માંગે છે કે આ જે બધા જે સંસારમાં તારા જે શુભેચ્છકો છે એ તારા જે શરીર નાશ પામશે એ પછી તારા કોઈ મિત્ર કે સગાવાલાઓ આવવાના નથી તારી સાથે. તો આ જે ભગવાન કહેવા માંગે છે કે હું શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. તો ભગવાન અહીંયા આવી રીતે આપણને સમજાવે છે કે તારા આ જન્મમાં પણ તારે મને મિત્ર બનાવવાનો છે, એ પછી પણ હું તારો મિત્ર જ રહેવાનો છું. હું તારા પાપોમાંથી તને મુક્ત કરવા, ભગવાન આપણને આપણા પાપ લઈ લેવા માટે આપણને એટલા દયાળુ છે ભગવાન, કે ભગવાન કહે છે કે હું તારા પાપ લઈ અને હું તને મુક્ત કરીશ.
તું મને એટલે એ મુક્તિ માટે આપણે શું કરવાનું છે? ભગવાનને ભોગ ધરાવવાનો છે, ભગવાનના આપણે ભગવાનની સેવા પૂજા કરવાની છે. તો એ રીતે આપણે ભક્તિમાં આગળ વધવાનું છે, ભગવાનના જાપ કરવાના છે. તો ભગવાન કહે છે કે હું સંસારના દુઃખોમાંથી તું શાંતિ પામીશ. તો આ જે શ્લોક છે એનો આ ભાવાર્થ છે, સહૃદમ સર્વભૂતાનામ. હું શુભેચ્છક મિત્ર અત્યારે પણ છું, પછી પણ રહેવાનું છું ને પછી પણ રહીશ. તારા કેટલા પણ જન્મો થશે તે છતાં પણ હું તો તારો મિત્ર રહેવાનો જ છું. અને આ રીતે ભગવાન કહે છે, એટલે આ શાંતિની ફોર્મ્યુલા આપી છે અને આને શાંતિ ફોર્મ્યુલા મંત્ર કહે છે, શ્લોક કહેવાય છે. તો આ પણ આપણે મંત્ર જે છે, આ જે શ્લોક છે એ વાગોળવા જેવો છે. તો આ પણ યાદ રાખવા જેવો શ્લોક છે અને આ શાંતિની ફોર્મ્યુલા છે. હવે ભગવાન કે છે શાંતિની ફોર્મ્યુલામાં કૃષ્ણ સર્વોચ્ચ આનંદ કરનાર છે, સુપ્રીમ કંટ્રોલર છે અને અમારો એકમાત્ર શુભચિંતક મિત્ર છે. સર્વોચ્ચ આનંદ કરનાર છે. તો ભગવાને જે લીલાઓ કરી તો એમાં ગોપ બાળકો, ગોપીઓ, પછી જે છે યશોદા, નંદ, એ બધાને કેટલો આનંદ, વાત્સલ્ય ભાવે, માધુર્ય ભાવે, તો એ રીતે બધાને આનંદ આપ્યો છે. આપણે જે ગોલોકમાં જે ગોલોક ચાટમાં જે ઉપર ભગવાનનું ગોલોક ધામ જે છે એમાં તો ભગવાને એવું કીધેલું છે કે અહીંયા કોઈને કોઈ ભગવાન તરીકે એમને જાણતા જ નથી. જે ઉપર આપણે સહસ્ત્ર દલ વાળું જે કમળ વાળું આપણે જે જોયું તો એમાં ભગવાન કહે છે કે અહીંયા કોઈ મને ભગવાન તરીકે જાણતું નથી. યશોદાજી છે એ વાત્સલ્ય ભાવે એમની સેવા કરી રહ્યા છે. પછી જે ગોપીઓ છે, ગોપીઓ ત્યાં એમ કે ભાઈ આમાં અમારા પ્રાણનાથ છે. ગોપ બાળકો જે છે એ એમ કહી કે ભાઈ અમે આ કૃષ્ણ જે છે એ તો અમારા મિત્ર છે. ત્યાં કોઈ ભગવાન તરીકે એમને જાણતું જ નથી. જે આપણે ઉપરનો સૌથી જે ભગવાનનું જે ઘર છે એ આપણે જોયેલું, વૈકુંઠ છે એ આપણે એમની ઓફિસ છે. ત્યાં બધી ફોર્માલિટી હોય છે અને ત્યાં આપણે જેમ ઓફિસમાં જેમ ડ્રેસ કોડ હોય ને સુટેડ બુટેડ થઈને જવાનું હોય એ રીતે ત્યાં એ ઓફિસ છે એટલે ભગવાનની. તો ત્યાં ફોર્માલિટીઝ છે બધી. પણ ભગવાનના ઘરમાં ભગવાન એ આવી રીતે આનંદ આપે છે અને બધાની સાથે લીલાઓ કરે છે. તો એ રીતે સર્વોચ્ચ આનંદ કરનાર છે. અને ત્યાં યશોદા માતાજી હોય ને એ એમ જ કે ભાઈ મારે તો મારો કાનુડાને દુઃખ ન પડે એ મારે જોવાનું. ગોપીઓ જે છે એ કે મારા પ્રાણનાથ છે. એટલે એ રીતે અને આ જે નામાનિષ્ઠા પ્રભુ અને જે ધર્મેશ્વર દાસ પ્રભુ જે છે એ તો જયારે એકવાર વાત થતી હતી તો એ કે ભાઈ આ જે ગોલોક એટલે ભગવાનનું જે ધામ છે નિત્ય ધામ, તો એ નિત્ય ધામમાં તો ભગવાન આપણે ત્યાં જઈને કોઈ કહે ને કે ભાઈ ચલ હું તને ભગવાનના ઐશ્વર્યનું દર્શન કરાવું, તો ત્યાં કોઈ સમજતું જ નથી. ભાઈ કે ના કોઈ ઊભું જ ન રહે જોવા માટે કે જાણવા માટે. એટલે એ રીતે ભગવાન ત્યાં લીલા કરે છે અને બધાને આનંદ આપે છે. તો એ આપણે જે છીએ એ આપણે ટ્રાવેલ એ રીતે કરવાનું છે કે ભાઈ દાસ્ય, વાત્સલ્ય, શાંત રસમાંથી આપણે ધીરે ધીરે ઉપર માધુર્ય ભાવ તરીકે ભગવાનને આપણે ઉપર જવાનું છે. તો આ જે ગોલોક ચાર્ટ જોયો આપણે અને આ જે આખો અધ્યાય જે છે એમાં પણ ભગવાને કીધું કે ભાઈ મારી ભક્તિ સેવામાં તું લીન થા અને મારા માટે કર્મ કર. તો જે ભગવાન કે છે કે કૃષ્ણ એ સુપ્રીમ કંટ્રોલર છે. આ શ્લોકમાં ભગવાને કીધું કે હું જ સુપ્રીમ કંટ્રોલર છું, સર્વોચ્ચ આનંદ આપનાર છું અને એકમાત્ર શુભ ચિંતક મિત્ર છું. તો આ જે સુપ્રીમ કંટ્રોલરમાં આપણે જોયું કે ભાઈ ચંદ્ર જે એની ધરી ઉપર ફરી રહ્યા છે, સૂર્ય જે છે એ પ્રકાશ આપી રહ્યા છે. તો આ બધાના જે બધું ભગવાનના નિયંત્રણમાં છે પ્રકૃતિ બધી. અને આપણે આપણું માલિકીનું કાંઈ જ નથી. તો ભગવાન કે છે અને આપણું માલિકીનું કાંઈ જ નથી એટલે આપણે પણ ભગવાનની સેવા કરવા, આપણે જે બી ભગવાને આપેલું છે એ ભગવાનની સેવામાં આપણે લગાવવાનું છે અને આપણે એ રીતે કર્મ કરવાનું છે ભગવાનને સેન્ટરમાં રાખીને. તો આ જે છે એ આ શ્લોકનો ભાવાર્થ છે. ભગવાન કહે છે તમારા ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરો, તમારા કાર્ય કરો અને પરિણામ પર ધ્યાન કેન્દ્રિત ન કરો. જાપ કરો અને ખુશ રહો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ રીતે આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે.
હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. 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 બધાને ગોલોકમાં ચાર્ટમાં સમજણ પડી ને? બધાને સમજાયું? તો આપણે અહીંયા જે બી જોવાનું છે કે હરે કૃષ્ણ બધા હરે કૃષ્ણ પ્લીઝ મ્યુટ રાખજો. આજે પણ આપણે માળા કરવાનું છે, જે માળા કરવાની છે. કોઈને કઈ પ્રશ્ન હોય કે કઈ હોય તો પૂછી શકે છે, ને પછી આપણે માળા લઈએ, માળા કરીએ છીએ. માતાજી ગઈકાલનો આપણો પ્રશ્ન હતો હરે કૃષ્ણ. હા માતાજી, શું નામ છે તમારું? જિજ્ઞાસા પાઠક. આપણે જે ગુરુ દ્રોણાચાર્ય યસ અને યસ. એકલવ્ય અને એની વાત હતી ને, જી જી. હા અર્જુન. હા. એટલે કે એકલવ્ય ને શીખવું હતું. યસ. હા, હું તમને સમજાવું માતાજી. તો હવે હા, નેક્સ્ટ જે છે ને એ આપણે ભગવદ ગીતાની અહીંયા આપણે ચર્ચા છે. તો આપણે ભગવદ ગીતાના જે ક્વેશ્ચન હોય ને એ લઈશું. આપણે મહાભારતના ને એ આપણે ક્વેશ્ચનો નહીં લઈએ. તો આપણે જે ભગવદ ગીતામાં જેને બી આજનો તો હું તમને આન્સર આપું છું માતાજી. એક મિનિટ. હા, તમારો સારો છે ક્વેશ્ચન. અને આપણે જે મહાભારતના ને જે બી છે ને ક્વેશ્ચન એ આપણે નહીં લઈએ. આપણે ધીરે ધીરે આ સમજતા જઈશું ને એમાં આપણી બધી ક્લેરિટી આવતી જશે. તો આ જે એકલવ્ય અને કર્ણ જે હતા ને, એકલવ્ય એ આસુરી વૃત્તિનો હતો. એકલવ્ય. અને ત્યારે એ જે વૈદિક કાળ જે હતો ને એમાં એટલું મહત્વ હતું ગુરુનું કે ગુરુ જે કે એ શિષ્યએ કરવું જ પડે. પણ તે છતાં પણ એકલવ્ય, ગુરુ દ્રોણે એકલવ્યને કીધું કે ભાઈ આ વિદ્યા જે છે એ તારા માટે નથી. પણ તે છતાં બી એ માન્યો નહીં. અને એ જે એકલવ્ય હતો એ આસુરી વૃત્તિનો હતો, એટલે એ માન્યો નહીં અને એને એ ગુરુ દ્રોણનું પૂતળું બનાવી અને પછી એને એ વિદ્યાનું એને ગ્રહણ કરી, ગુરુ દ્રોણનું પૂતળું બનાવીને. તો એ જે એકલવ્યની જે આ વૃત્તિ હતી એ ગુરુ દ્રોણને પસંદ નહીં આવી અને એ પછી એને એકલવ્યનો વધ જે છે એ કૃષ્ણએ કરેલો છે. તો આ રીતે વાર્તા છે. અને કર્ણ જે છે, તો કર્ણ જે છે યુદ્ધ પહેલા ભગવાન કર્ણની પાસે પણ જાય છે અને કર્ણને પણ કહે છે કે તું પાંડવોની સાથે આવી જા. પણ કર્ણ માનતા નથી કે ના, હું હવે દુર્યોધનને જ સાથ આપીશ. એટલે એ જે છે એમની જે કર્ણની વૃત્તિ પણ છે. અને શ્રી કૃષ્ણ ભગવાન કર્ણને પણ કહે છે કે મારી જવાબદારી જે છે, કેમ કે કર્ણ જે છે એ યુધિષ્ઠિરથી પણ મોટા હતા. કુંતી પુત્ર એ સૌથી મોટા હતા. તો રાજ્ય અપાવવાની જવાબદારી પણ ભગવાને કીધી કે ભાઈ એ હું જવાબદારી લઉં છું કે હું તને રાજ્ય આપીશ યુધિષ્ઠિરને, એટલે તું જ રાજા બનીશ યુદ્ધ એટલે પતી જાય પછી. તો તે છતાં બી કર્ણ માનતો નથી અને ધર્મની સાઈડ આવતા નથી. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખજો બધા. હરે કૃષ્ણ. એટલે ભગવાને એને પણ સમજાવ્યા છે, કર્ણને પણ, કે ભાઈ તમે ધર્મની સાઈડ આવી જાઓ. પણ કર્ણ પણ આવતા નથી અને દુર્યોધનનો પક્ષ લે છે અને દુર્યોધન તરફથી યુદ્ધ લડે છે. તો અહીંયા પણ એ જે છે કર્ણને પણ ભગવાને માન્ય નથી રાખ્યું કે આ વસ્તુ જે કર્ણ કર્યું છે એને પણ માન્ય નથી રાખ્યું. આખું ભાગવતમમાં વર્ણન છે. હા માતાજી, એ બરાબર છે. પણ બાળકનો પ્રશ્ન એ છે કે ગુરુ દ્રોણાચાર્ય એકલવ્યનો અંગૂઠો કેમ કપાવડાવ્યો? એમને શીખવું જ હતું ને, અને એ એમની મૂર્તિથી શીખ્યા છે તો અંગૂઠો કપાવડાવવાનું, એટલે બાળકનો પ્રશ્ન થાય તાર્કિક રીતે એમ. આ ખોટું કર્યું એમ. બીજો કઈ પ્રશ્ન નહીં. ગુરુની આજ્ઞા સ્વીકારી નથી એમને. એટલા માટે ગુરુએ આ રીતે, અને ત્યારે વૈદિક કાળમાં આ બધી શક્તિઓ હતી ને એ થતું હતું. આપણે અત્યારે કળિયુગમાં કોઈ આવી વસ્તુઓ પોસિબલ જ નથી. એટલે આ રીતે આપણે સમજવાનું છે. હા બરાબર છે. હરે કૃષ્ણ. હું રેકોર્ડિંગ સ્ટોપ કરી દઉં.